ब्रह्म रूपा माता सरस्वती हृदय बुद्धिमान देवी ए मां सकल शास्त्र प्रकाश हे कृष्ण कमलापति यदुपति सीतापति श्रीपति वैकुंठाधीशपति चराचरपति लक्ष्मीपति पाहि मम आदो देवक देव गृह भजनम गोपिका मायापतनाव जीविता भरण कंसादि हरणम कौरादि हनुम कुंती सुता पालन नमो भगवती वासुदेवाय तुभ्यं संघशरणाय निरुद्धाय कृष्णाय देवकी नंदनम् नमो व्रजानां वृंदावनम विहारणम् राधावरम गोकुलेश हरिचरित लीलामृतम् गोप गोपी वृंदं कस्तूरी तिलक चंदनम याभी पीतांबर वसित बंसी विभूत कराल वरदे पीतांबरम पावन वंदे कृष्ण व्रजानाम कुंती पुत्र प्रिय वंदे कृष्णं जगत तारु कृष्ण गोविंद गोविंद गोपाला
आवे चामुंडा भगवान भागवत भगवान बोलो भाई सब संतो ओम नमः पार्वती हरि हरि श्री राम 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 भागवत भागवत भगवान ना चरण में प्रणाम करी बड़ेली गाम ना देवी देवताओं ना चरण में प्रणाम माँ चामुंडा माँ मुंबई माँ खोड़ियार फुलेश्वर महादेव गामना चौरा में बैठेला परमात्मा गाम ने वच्चे वच्चे बैठेला भगवान भोलानाथ बुधेश्वर महादेव कथरिया हनुमान सहित सर्व देवी देवताओं ना चरण में प्रणाम मंजुबद संत भगवान ब्राह्मण देवता द्वारका मां जड़े बचपन गुजारी भागवत आचार्य थे जिग्नेश दादा जब कहता ब्राह्मण देवता राजस्थान से श्रीनाथ बाबा ना महंत देवा रविगिरी बापू बड़ा संगीतकार भाइयों साउंड वाला भाई स्माइल स्टूडियो वाला भाई मंडप वाला भाई आप सर्व गाम जनों ने खास घनश्याम सिंह अजय सिंह कृष्ण सिंह एनो परिवार एना माता पिता एमना पुत्रों एना पुत्रवधुओ एनी दीकरीओ एना जमायो आप सर्व गाम जनो मने कहवा दो तमारा भाग्य नो बहु उदय थयो छे एटले आज बड़ेली धाम मां भागवत आरतन आमरम थयो छे ए घनश्याम सिंहना चरण मां प्रणाम एना माता पिता ना चरण मां प्रणाम एमना पुत्र एमना पुत्र वधुओ एमनी दीकरीओ एमने जमायो खमाबा एमना भाईओ एमनी भाभीओ ना परिवारो જે અજમાન ભેગા થઈ તમારા ગામ સાથે સહયોગથી ના શ્રીમદ ભાગવત મહાકથાનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે આપણે 7 દિવસ સુધી આ શ્રીમદ ભાગવત કથામાં બેસીને રસપાન કરીશું. આ પરિવારને મારા પ્રણામ છે સાહેબ. ન તો સમઢિયાળા મીટિંગ થઈ કાલે કહેવામાં આવ્યું કે સિપ્રાગીરી બાપુ ને લવાય નહીં ભાઈ, 25,000 માણસો ને ખવડાવવા ભારે પડી જાય. હળદેવ બાપુ મેં કીધું હું બગદાણા ના બધાને બોલાવું, કોટિયામાં બગદાણા ગ્રુપ નાખું, બાપા સીતારામના ભક્તો ને કાંતિ દાદા એ બહાર લીધો. હું કહેતો બજરંગદાસ બાપાને પ્રાર્થના કરું, કાંતિ દાદા અમને કુટુંબ બોલાવું. બધા સ્વયંસેવકો પણ કે બાપુ એટલી બધી પબ્લિક પગી કે નહીં, પણ ધન છે આ બંને ભાઈઓના પરિવારને. ખાસ કરીને આજે 3 મહિનાથી લગાતાર ફોન કરીને કહેવા લાગ્યા કથા કરવી તમારી પાસે, ન તો કોઈ પાસે કરાવી નથી. ધન્ય પરિવારને. હું એટલો બધો મોટો સાધુ નથી. આજે 30 વર્ષ પહેલાં આપણે આખા ગામે ભેગા થઈને બુધવેશ્વરમાં કથા કરી હતી, પછી આ ભૂમિમાં કથા કરી હતી. બીજી કથા એ ગામમાં થઈ હતી મને યાદ છે. પણ આ બંને ભાઈઓના પરિવારે ભેગા થઈને પોતાના પિતૃની સદગતિ માટે, પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું છે. આપ સર્વ ગામજનો ભાઈઓ બહેનો માતાઓ બાળકો યુવાનોએ સાથ આપ્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દેશ વિદેશમાં દેખતા લાઈવ થવાનું ભાઈ થઈ રહ્યું છે. લંડન, અમેરિકા, આફ્રિકા, ટાંઝનિયા, યુગાન્ડા, યુરોપ, રોમ, ઇટલી, કેનેડા, ઓસ્ટ્રેલિયા, કંથરિયાધામ.com માધ્યમ છે તથા લક્ષ્યમાં થવા જઈ રહેલી આ કથાને દેશ વિદેશમાં વસતા મારા ભારતના ભાઈ બહેનો નિહાળ રહે છે.
इस सौराष्ट्र मेरी जन्मभूमि है, मेरी कर्म भूमि है। 30 साल से मेरा आश्रम यहाँ बना हुआ है। बड़ेली धाम नाम है गांव का। बुद्धेश्वर महादेव है, समाधि है। कोई समय यहाँ मैं आया करता था, मेला लगता था, मगर अब मुझे समय का अभाव होने से, देश प्रदेश में मेरी कथा होने से मैं आ नहीं सकता। बहुत सालों के बाद ये कथा का आयोजन हो रहा है, मुझे गुजरात में बोलना पड़ेगा। इसलिए समस्त देश विदेश में बसने वाले मेरे हिंदी भाई बहन, हिंदी भाषा को मानने वाले, समझने वाले, क्षमा करना, बीच बीच में मैं गुजराती हिंदी बोलता जाऊंगा, मगर ये कथा सौराष्ट्र में है, गुजराती में बोलनी पड़ेगी, क्योंकि पितृ निमित्त है। आप नहीं समझते फिर भी देखते हो, इसलिए मैं आपको धन्यवाद देता हूं। आपके हृदय बैठे परमात्मा को प्रार्थना करता हूं। और आइए अब श्रीमद् भागवत कथा में प्रवेश करें। आज श्रीमद् भागवत कथा ना 18,000 श्लोक से, 12 स्कंद से, 335 ना अध्याय से, 442,793 आना शब्दों से, आनो नाम श्रीमद् भागवत, भगवान व्यासे रचु से। नेमिष्ठान क्षेत्र में 60,000 संतनी वेच में सतजी आ कथा कहवा जाई रहा। गंगाना किनारे सुखदेव जी महाराज, क्षत्रिय नो महान वीर सपूत पांडव नो वंशज महाराज परिचित आ कथा ने गंगा किनारे सांभळे। हरिद्वार में सप्त सरोवर आनंद घाट पर सनकादि ऋषि नारद ने कथा कही रहा। અને આજથી 7 દિવસ સુધી આ બડેલી ધામમાં ઘનશ્યામસિંહ કૃષ્ણસિંહ અજયસિંહ એના પરિવારને, એમના પિતૃઓના મોક્ષાર્થ હતે, એમના પિતૃઓના સદગતિ અર્થે આ શ્રીમદ ભાગવત કથાનો 7 દિવસ આપણે રસપાન કરશું। આ પરિવારને જોરથી તાળીથી વધાવો છે, ધન્ય છે। હું ગામડામાં જલ્દી મુહૂર્ત આપું નહીં, હું એટલો મોટો નથી થઈ ગયો, પણ સૌમાં બોલવાની આદત એટલે મને કોઈ જલ્દી ગામડામાં બોલાવે પણ નહીં। પણ આ બંને પરિવારે મહારાજની ખૂબ સેવા કરી છે, આપ સર્વ ગામજનોએ ખૂબ સેવા કરી છે, હું તમારો ઋણી છું। તમારા ગામમાં સમાધિ છે બાપ દીકરાની, તમે એની પૂજા કરો છો અને માનો છો। તમારા માટે મહાત્મા છે, મારા માટે મહાદેવ છે। અતીત સંન્યાસી મળતા નથી, એ શરીર છોડે છે, મરવાનો તો તમારે ને મારે હોય છે। એના સમાધિ પર કૈલાસ વાસી થયેલા શિવની પ્રતિષ્ઠા થાય છે, હવે એ મહાદેવ કહેવાય છે મારા નજરમાં। હમણાં હું ભંડારો કરું ને 5 લાખ સાધુને બોલાવું તો બધા સાધુઓ ત્યાં, મોટા મોટા સંન્યાસીઓ, મોટા મોટા સંતો પણ ત્યાં પ્રણામ કરશે, કારણ કે મહાદેવ છે। અને બડેલી ધામમાં આ બંને પરિવારોના પિતૃ નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે। આ કથા પિતૃ નિમિત્તે છે। બહુ પરમાત્મા દયા કરે ત્યારે શ્રીમદ ભાગવત કથાને કહેવાનો, સાંભળવાનો, એના ચરણમાં બેસીને રસપાન કરવાનો સમય મળતો હોય છે। જ્યારે આ કથા સુખદેવજી પરિષિતને સંભળાવતા હતા ત્યારે દેવતાઓ અમૃત લઈને આવ્યા છે। સુરાનામ અમૃતત્વ પ્રાપ્તિએ રાજા પરિષતમ ત્વા શ્રીમદ ભાગવત કથા સર્ગલોકે નિવાસ। જ્યારે સુખદેવજી મહારાજ આ કથાને ગંગા કિનારે કહી રહ્યા તો દેવતાઓ અમૃત લઈને આવ્યા। સુખદેવજી મહારાજને કહ્યું કે અમૃત છે, આ રાજાને પાઈ દો, આ કથા અમને સંભળાવો। સુખદેવજી બોલ્યા, સોદો કરવા આવ્યા છો? કથાના વેપાર ન હોય, કથા વેચાતી નથી, કથાનો પૈસો ન હોય। કોઈ કથાકારે અમને કે તમારે મને આપવા પડશે, હા આપણો ધર્મ છે ને દક્ષિણા આપવી જોઈએ, પણ આનો કોઈ ચાર્જ ન હોય, આનો વેપાર ન, કથા વેચાય નહીં। જ્યાં કથા વેચાય અને જ્યાં સંભળાય એ કથાનું ફળ સાંભળનારે નથી મળતું, કહેનારને નથી મળતું, આ પૈસા માટે કથા નથી, આપણા આત્માના કલ્યાણ માટે, આપણા પિતૃઓના સદગતિ માટે છે આ
આ સાત દિવસના અવસર છે, જોજો ચૂકતા નહીં. તમારા મને કંઈ આપવાનો છે, સંગીત વાળા ભાઈઓ એમની આ રોજી રોટી છે, આ માયક વાળા ભાઈ, મંડપ વાળા ભાઈ, સ્ટુડિયો વાળા ભાઈ, એને તમારે આપવાનું છે, મને તમારો રૂપિયો આપવાનો નથી. અને બહુ આ બંને પરિવારે સાહસ કર્યું છે સાહેબ. શ્રીમદ ભાગવત કથા તો લોકો કરાવતા હોય છે જેની પાસે ધનરાશિ હોય, પણ કહેવા દો આ પરિવારનો એક હકનો પૈસો અને આ પિતૃની પુનાય. અકાળ મૃત્યુ થવું એક અલગ છે, પણ અકાળ મૃત્યુ થયેલાની પાછળ કથા થવી એ બહુ મોટી ભાગ્યની વાત છે સાહેબ. બહુ દયા થાય. તમારા પૂર્વજોના કોઈ પુણ્ય, તમારા પિતૃઓના કોઈ પૂર્વજોના સત્કર્મ અને તમારા મનની બહુ સારી ભાવનાના લીધે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે. દેવતાઓને પણ દુલસુરભો નામ સુરાનામ દુર્લભો ભાગવતમ કથા તેસામ વાતા અહો ભાગ્ય મનુષ્યમ સર્વતા. એ માનવ ભાગશાળી છે. આ કથા દેવતાઓને દુર્લભ છે, દેવતાઓને ન મળી, ખૂબ રોયા. અમને આ કથા સંભળાવો, આ અમૃત આપીએ, આ રાજાને પીવડાવી દો, આ અમર બની જશે અને સાપ કરડશે તો મૃત્યુ નહીં થાય. સુખદેવજી મહારાજને પ્રાર્થના કરી આ કથા અમને સંભળાવો. સુખજી કીધું, ભાઈ હું સાધુ છું, આ પૈસા માટે કથા નથી. આ રાજાને પૂછી લેવું. દેવતાઓએ રાજાને કીધું, રાજન તમને સાતમા દિવસે સાપ કરવડાવવાનો છે, તમારું અકાળ મૃત્યુ થવાનું છે. આ અમૃત પી લો, તમારું મૃત્યુ નહીં થાય, તમે અમર બની જશો. અને મહારાજને કયો કથા અમારા અમારા ગામમાં, અમારા ધામમાં, અમારા લોકમાં સંભળાવે. રાજાએ સુખદેવજીને કહ્યું, હું આપને ગુરુ માનું છું, આપ મારા ગુરુદેવ છો, મને એ સંભળાવો કે કથામાં સાંભળવાથી શું ફળ અને અમૃત પીવાથી શું ફળ, આનો ફાયદો શું. સુખદેવજી કહે છે, રાજન અમર અમૃત પીશ તો તું એકલો અમર થઈ જઈશ, પછી ભટક્યા કરીશ. જેટલા અમર છે બધા ભટકે છે, દિવાલોમાં લખે છે કોઈ અમર બનશો નહીં, અમર બનશો નહીં, અમર બની જઈશ, તારું મૃત્યુ ક્યારે નહીં થાય. અમૃત નું ફળ અને કથા સાંભળીશ તો તારા પિતૃઓની સદગતિ થશે, તારા પિતૃનો મોક્ષ થશે, તને પુન મળશે, તારા આત્માનું કલ્યાણ થશે, તારા પરિવારનું કલ્યાણ થશે, તારા ગામનું કલ્યાણ થશે, તારા ગામના માણસોનું કલ્યાણ થશે, તારા કુટુંબનું કલ્યાણ થશે. અને હે રાજાને, તારા ઘણા પૂર્વજોની અકાળ મૃત્યુ થઈ છે અને કથાનું પુન એને મળશે, એની સદગતિ થશે. જ્યાં સુધી સૂર્ય ચંદ્ર રહેશે ત્યાં સુધી કથા ગવાશે, તારું નામ આવશે, અને જેટલા લોકો કથા સાંભળશે એના પૂર્વજોનો ઉદ્ધાર થશે, એના પિતૃઓની સદગતિ થશે. રાજન અમૃત તો ગમે ત્યારે મળી શકે, પણ કથા ગમે ત્યારે નથી મળતી. કથા તો ભગવાન બહુ દયા કરે, કારણ સુત દારા ને લક્ષ્મી તો પાપીઓના ઘરમાં પણ હોય છે. પૈસો કોની પાસે નથી, મોટર ગાડી બંગલા કોની પાસે નથી, હરિ કથા અને સત્સંગ તુલસી દુર્લભ દોય. ભગવાનની કથા અને સંતોનો સંગ જ્યારે ભગવાન કૃપા કરે ત્યારે મળતો હોય છે. રાજા એ લોકો ભાગશાળી છે જે સંતોના સંગમાં રહે છે. રાજાને બહુ ભાગશાળી જેના ઘરે સંતો આવે છે. રાજાની અહો ભાગ્યશાળી જે સંતોની સાથે બેસીને સત્સંગ કરે. અને બહુ બહુ ભાગશાળી છે જે સંતોના સંગમાં રહીને એનું જીવન જીવે છે. તું બહુ ભાગશાળી છે, તને આવો સોનેરો અવસર મળ્યો. રાજન હું જન્મા પછી મેં મારા ઘેરે નથી જોયું, મેં મારી માને મોઢું નથી બતાવ્યું, મારા બાપને નથી બતાવ્યું. રાજા હું કોઈના ઘેરે ભિક્ષા માગવા જાઉં તો ગાય દોવાનો જેટલો સમય લાગે એટલો ઉભો રહું, ના આપે તો હાલતો થાવ. હું તો નિરાકારને માનનારો, નિર્ગુણને માનનારો, પણ આ કથા એ વિશે મને બાંધી દીધો.
મારી સામે જો હું આગલા જન્મમાં પોપટ હતો. ભગવાન શંકર માં પાર્વતી ને કથા સંભળાવતા હતા, માં સુઈ ગઈ અને હું સાંભળીને જાગી ગયો. આ તારી સામે બેઠો છું રાજન, મારી સામે છો. આ કથાનો ફળ, સુખો મુગાતમ ગલિતમ ફલમ ભાગવતમ પીવતમ રસકરણ માલય. આ સુખ કોઈ પણ કેરીમાં પોપટ ચાંચ મારે તો બહુ મીઠી હોય. સુખ એટલે પોપટ. આ ભાગવત રૂપી કેરીને પોપટ, સુખદેવી પોપટ રૂપી અને ચાંચથી મીઠી કરી લઈશ. આમાં ગોટલી નથી, આમાં રસ એવો ભર્યો છે એ કાનથી પીવાય છે, મોઢેથી નહીં. પીવતમ કર્ણે રસમાલય, અહો ભાગ્યમ મનુષ્યાણામ ભાગવતી કથા શ્રુતવા શ્રવણમ સદા. એ ભાગશાળી લોક છે જે ભાગવતની કથા સાંભળે છે, એ અભાગ્ય છે કે જેના આંગણે કથા આવે ને સાંભળી ન શકે. માટે તમારા ગામમાં, તમારા કુટુંબમાં, તમારા આડોશી પડોશીમાં, તમારા આજુબાજુના ગામને બોલાવજો. ભલે આપણે જમણ ન રાખી શકીએ, પણ એ કથા શ્રવણનો બધાનો હક છે. આ કથામાં લખ્યું છે કે જ્યારે તમે કથા કરાવો તો બધાને નિમંત્રણ આપવા, આજુબાજુના ગામના લોકોને કહેવું, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, અડધો કલાક, કલાક બેસો, અમારા ગામમાં કથા થઈ રહી છે, એનું પુણ્ય તમારા પિતૃને મળશે. આવું લખ્યું છે આમાં. શ્રીમદ ભાગવત કથા જેને કરાવ્યું હોય, જેમ પોતાના દીકરા દીકરીના લગ્નમાં જેટલો ખર્ચ થાય, જેટલી વ્યવસ્થા કરવી પડે, જેમ બધાને બોલાવે એવી રીતે બોલાવો. જ્યારે કથા થઈ રહી હતી ત્યારે ભૃગુ ઋષિએ બધા દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું, ઋષિ મુનિઓને આમંત્રણ, આશ્રમે જઈ જઈને જે લોકો અભિમાની હતા નહોતા આવતા એને હાથ જોડીને લાવ્યા, એકવાર આવો. પરાણે પકડી પકડીને લાવ્યા. તો તમારી બેન દીકરીઓ, તમારા જમાઈ સગા વાલા બધાને બોલાવજો. અને જેમ આજ એક થઈને બેઠા છો, હવેથી આ ગામમાં આવી રીતે એકતા જ હોવી જોઈએ મારા બાપ, તો જ આ ભાગવત તમને ફળશે. હિન્દુ કોઈ ધર્મ નથી સાહેબ, હિન્દુ એટલે એકતા. આ મુસલમાન ભાઈઓમાં કેટલી એકતા જુઓ, એ લોકો દિવસમાં 5 વાર પોતાના મંદિરમાં જાય, તમે કેટલી વાર જાઓ? એ ધર્મ માટે મરવા તૈયાર છે. એના યુવાનો ભલે આપણે એને અધર્મ કહેતા હોય, પણ એ ધર્મ માટે મરવા તૈયાર છે. એ લોકો પોતાના ધર્મની નિંદા નથી કરતા, પોતાના મંદિરોનો વિરોધ નથી કરતા, પોતાના ધર્મગુરુઓનો વિરોધ નથી કરતા. આપણે કેવા હિન્દુઓ કે આપણે મંદિરનો વિરોધ કરીએ, ધર્મ ગુરુનો વિરોધ કરીએ, શાસ્ત્રનો વિરોધ કરીએ? નહીં નહીં સાહેબ. જે આ ભાગવત કથા એક કરવા માટે છે, આ કથા સાંભળશો 7 દિવસ તો તમને ખબર પડશે કે આપણે શું કામ આવ્યા છીએ, આપણે ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જઈશું, આપણે શું કરવા આવ્યા હતા, શું કરી રહ્યા છીએ, શું કરવાનું બાકી છે. કારણ કે માનવ જન્મ વારે વારે નથી મળતો. ભગવાન રામ રાવણને મારીને આવ્યા, પછી આખી અયોધ્યાને, પોતાના ગામના લોકોને ભેગા કર્યા અને આવો મંચ ઉપર બેસી ઊભા થઈ હાથ જોડીને બધાને કીધું, બડે હી ભાગ્ય માનસ તનુ પાવા. ધામ શ્રી કર દ્વારા સાધન
सुखदेव जी महाराज कहे से द्वापर मा जे भगवान कृष्ण हता ते तमा राम बनी नाया त्यारे पण पोताना गाम ना लोको ने हाथ जोड़ी ने कहू हे भाईओ हे बहनो हे बाळको हे युवानो हे वडीलो वारे वारे मानव नो जन्म नथी मळतो छेल्लो जन्म छे आ सुधरवा माटे छे जन्म बगड़वा माटे नहीं साहेब 2,11,00,000 वर्ष सुधी आपणे जन्म लईए लग 84 फरीने आवीए त्यारे अंतमां भगवानने बहु दया आवे त्यारे तमने ने मने मानवनो जन्म मळे छे 50-60-70 वर्षनी जिंदगी भाई लड़ाई झगड़ा छोड़ी ईर्षा अभिमान छोड़ी एक बनीने जीवो आ जीववा जेवो युग छे अपना बापा दादा ने आवा सुख न मळ्या अने आवा गाड़ी बंगला मोटरो आवा बंगला न मळ्या आज बड़ेली गाम माते 30 वर्ष पहला अपना पूर्वजो बार गाम थी काम करी मेहनत करी लावता क्यारे कोई दीकरा दीकरी लगन होय तो बार गाम थी धन लावू पड़तु रुपया लावा पड़ता दागीना ऊपर जमीन पर अने आज एटली बधी भगवान नी दया से के तमारा गाम मा लोको रुपया लेवा आवी सके छे आवु सुख तमने आप्यु छे खास मारा युवान भाईओ ने प्रार्थना आजे 40-45 भाईओ युवानो देश नी सरहद पर आर्मी मा मिलिट्री मा नी भर्ती छे हूँ भगवान ने प्रार्थना करूँ बड़ेली मा जितना युवान भाईओ होय बधा देश नी रक्षा माटे भर्ती थाय तमारा माँ बाप नो पुण्य तमने मळे सुखी थाओ तमे पण आ तमे जे समय मळ्यो 7 દિવસ એને બરાબર સાંભળજો સાહેબ આમાં કોઈ દુનિયાદારીની કથા નહીં આવે કારણ કે પિતૃ નિમિત્ત છે ગોકર્ણે પોતાના પિતૃના નિમિત્ત આ કથા કરી એના પિતૃનો ઉદ્ધાર થયો કથા આવશે આ શ્રીમદ ભાગવત કથા એક ગંગા છે હરદ્વારથી આવી છે પ્રયાગરાજ ગંગા યમના સરસ્વતી ત્યાંથી આવી છે આ કથા કૈલાસથી આવી છે આ કથા બ્રહ્મલોકથી આવી છે આ કથા પાંડવોની રાજધાની હસ્તિનાપુરથી આવી છે આ કથા વૃંદાવન છોડીને આવી છે માટે 7 દિવસ ભગવાનને કહેજો કે અમને ક્યાંય બહાર જવું ન પડે અમારા ગામમાં કોઈ અપશુકન ન થાય અમારા ગામમાં એવો કોઈ બનાવ ન બને અને નિસ્વાર્થ નિષ્કામ નિસ્વિઘ્ન આ 7 દિવસ કથા પૂરી થાય એનો સાંભળવાનો તમને લાવો મળે કારણ કે ભગવાન કહે છે જ્યાં ભગવાનની કથા હોય ત્યાં ગંગા વહે છે રામ કથા જ્યાં સુર તમારા મા બાપ ને મહાદેવ કહે છે હું પ્રણામ કરું તમારા મા બાપ ને તમને આ કથા સાંભળવાનો અવસર ભગવાનની કથા તો ગંગા છે સાહેબ બડેલી ગામ ભાગશાળી આ ભૂમિ ભાગશાળી આ પરિવાર ભાગશાળી જાણે આ કથાનું પોતાના પિતૃ નિમિત્તે આયોજન કર્યું છે પૈસા તો બધાએ કમાતા હોય છે સાહેબ ખર્ચા તો બધે થતા હોય છે
પણ તમે આજે તમારા ધનનો સત્યોપયોગ કરી તમારા પિતૃ પાછળ વાપરી તમે તમારા પિતૃના ઋણમાંથી મુક્ત થયા. ભગવાન બહુ દયા કરે ત્યારે પિતૃ નિમિત્તે કથા થાય સાહેબ. બાકી તો બધા ગામડે ગામડે કથા કરતા જ હોય છે, પણ પિતૃ નિમિત્તે એ બી શ્રીમદ ભાગવત કથા, એ બી કોઈ સાધુ દ્વારા. એ પરિવાર, એ અજમાન, એ ગામ, એ કુટુંબ, એ પિતૃ ભાગશાળી છે. રાજા આ કથા સાંભળીશ, તારું કલ્યાણ થશે, તારા પિતૃઓનો ઉદ્ધાર થશે. દેવતાઓ અમૃતલીન પાસા જતા રહ્યા. કથાનું આયોજન થયું, દૂર દૂર થી લોકો આજુબાજુના ગામમાંથી આવવા લાગ્યા, તીર્થોમાંથી આવવા લાગ્યા. દેવતાઓ માનવનો રૂપ લઈને આવવા લાગ્યા. બહુ મોટી ભીડ થઈ ગઈ, બેસવાની જગ્યા નહીં રહી. કથાનો આરંભ થયો. કથામાં ભગવાન પ્રગટ્યા, અનેક વિમાનો આવ્યા. જેને સાચા ભાવથી કથા સાંભળી હતી બધા ભગવાનના ધામમાં જવા ત્યાં બ્રહ્માને ખબર પડી. બધા વેદ શાસ્ત્રોને એક તરાજવામાં રાખ્યા અને એક તરાજવામાં શ્રીમદ ભાગવત રાખ્યું તો ભાગવતનું પલ્લું બધા કરતા ઊંચું થયું. આટલી બધી મહિમા છે આ કથામાં. આ કથા નેમી શરણ ક્ષેત્રમાં સુતજી કહી રહ્યા છે. 60,000 સંતો સાંભળી રહ્યા છે, વિરક્તો સાંભળી રહ્યા છે. સુતજીને પૂછવામાં આવ્યો છે, સોનકાદી રુચિ વાત સચિદાનંદ રૂપાય વિશ્વ તત્યાગીને આપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ અહો ભાગ્યમ, અહો ભાગ્યમ, મહાભાગ્યમ જ્ઞાન સ્રોતમ સુતાખ્યામ સારસારમ મમ કરુણ રસાયણમ માતા કારણમ મમ કરણ રસાયણમ. હે સુજી, તમે જ્ઞાનના ભંડાર છો, તમારા ચરણમાં પ્રણામ છે. તમે બહુ ભાગશાળી છો કે તમારા ગુરુ પાછળ તમે જે સાંભળ્યું છે, તમારા મોઢેથી 18 પુરાણની કથાઓ મેં સાંભળી. હવે એવું શાસ્ત્ર સંભળાવો કે અમારું તો કલ્યાણ થાય, પણ આજે સાંભળે બધાનું કલ્યાણ થાય. એવું કયું શાસ્ત્ર છે? હજારો વર્ષથી અમે યજ્ઞ કરીએ છીએ પણ શાંતિ ન મળી. સાધુ સંતોને પોતાનો કોઈ સ્વાર્થ નથી હોતો, સંતો સમાજ માટે જ કરતા હોય છે. કળજુગમાં એટલું બધું વાતાવરણ ભયંકર બન્યું છે, છોકરાઓ મા બાપને નથી માનતા, તીર્થોની વાતાવરણ બગાડી દીધું, મંદિરોમાં કોઈ જાતા નથી, ધર્મની વાતો બધાએ કરે પણ ધર્મ પર કોઈ ચાલતા નથી. અમે સાંભળ્યું છે કે શ્રીમદ ભાગવત કથા સાંભળી રાજા પરિષદનો મોક્ષ થયો. અમે પણ આ કથા સાંભળવા માંગીએ છીએ. તમે જ્ઞાનના ભંડાર છો, અમે તમારા ચરણમાં પ્રણામ કરીએ છીએ, અમને આ કથા સંભળાવો. સુધજીને પ્રાર્થના. સુતજીએ સંતોને પ્રણામ કરીને કહ્યું, મને મારા ગુરુ યાદ આવ્યા. જ્યારે સુખદેવજી મહારાજ આ કથા પરિચિતને સંભળાવતા હતા ત્યારે હું પણ ત્યાં હાજર હતો. આ ભાગવતની કથા મેં સાંભળી મારા ગુરુ પાસે, હું તમને સંભળાવું. આ કથા બ્રહ્મલોકમાં નારદજી સાંભળી અને ભારતની મહિમા ગાતા ગાતા આ મૃત્યુલોકમાં આવ્યા. અનેક તીર્થોમાં ફરતા ફરતા નારદજી કાશી, ગંગા, રંગનાથ, સેતુબંધ, રામેશ્વર, પ્રભાસ પાટણ આદિ તીર્થોમાં ફર્યા, પણ ક્યાંય તીર્થોમાં શાંતિ ન મળી. જ્યાં દેખો ત્યાં લોકો અધર્મના રાસ્તે ચાલે છે. તીર્થોની પવિત્રતા ગઈ, લોકો બોલે છે કઈ, કરે છે કઈ. ધર્મની લોકો વાતો કરે પણ ધર્મનું લેતા ને ધર્મનું ખાતા કોઈ અચકાતા નથી. દાન પુણ્યના કોઈ રહ્યા નથી, બસ ભોગમાં બધાય ડૂબ્યા છે. તીર્થોમાં પણ લોક જાય તો ફરવા જાય છે, પિકનિક કરીને આવે. તીર્થોનું વાતાવરણ પણ અપવિત્ર કરે છે. અને નારદજી બધા તીર્થોમાં ફર્યા છે, આવો સુતજી બોલે છે. નારદો વાચ પુષ્કરં ચ પ્રયાગં ચ હરિ કાશી ગોદાવરી તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રી
सुतीर्थेषु भ्रमबाण इतस्ततः नापश्यं कुत्रचिच्छर्म मनः संतोषकारकम् सुत जी कहसे तमे जे मने प्रश्न पूछो ये प्रश्न नारद जी ब्रह्मा ने कहे ब्रह्मा ए कीधु एक बार भारत भ्रमण करो ज्या भगवान नी जन्मभूमि से परमात्मा ए मानव अवतार लेने जे लीलाओ करी से ए भारत भूमि मा जाओ अने नारद जी आया से पुष्कर अपना भारत मा बहु मोटू तीर्थ से पुष्कर राज જ્યાં બ્રહ્માજી બિરાજમાન છે પુષ્કરમાં આવ્યા પ્રયાગરાજમાં જ્યાં આપણો કુંભ થાય છે ગંગા યમુના સરસ્વતી ત્યાં આવ્યા રંગનાથ સેતુબંધુ રામેશ્વરના દર્શન કર્યા આપણા સૌરાષ્ટ્રમાં હરિક્ષેત્ર પ્રભાક્ષેત્રમાં આવ્યા હરિદ્વાર ગયા કુરુક્ષેત્રમાં જ્યાં આપણો ક્ષત્રિય સમાજ ભેગો થઈ એક મહાન કુરુયજ્ઞ કર્યો ત્યાં આવ્યા પણ બધા તીર્થોમાં જોયું તો લોકો પાપ સિવાય બીજું કંઈ કરતા નથી તીર્થોને પણ ગંદા કરી દીધા તીર્થોને અપવિત્ર કરી દીધા લોકો તીર્થોમાં પણ ન ખાવાનું ખાવા લાગ્યા ન પીવાનું પીવા લાગ્યા આ બધું વાતાવરણ જોઈ નારદજી બહુ દુઃખી થયા ફરતા ફરતા વૃંદાવન આવ્યા વૃંદાવને અરણે યમના સ્નાનમ તિતમ ભક્તિ જ્ઞાન વૈરાગ્યમ દેવ સ્ત્રીયાનામ સુત ફરતા ફરતા વૃંદાવનમાં આવ્યા ગંગાજીમાં યમુનાજીમાં સ્નાન કર્યું ભગવાન સૂર્યની પૂજા કરી અને થયું લાય વૃંદાવન બિહારીલાલના દર્શન કરું વૃંદાવનમાં પ્રવેશ કર્યો તો એક સ્ત્રી રડે છે જોર જોરથી નારદજીને રડવાનો અવાજ આવ્યો પાસુવાળીને જોયું તો એક સ્ત્રી રડી રહી છે એની આજુબાજુ અનેક સ્ત્રીઓ એને પંખા નાખે છે એની સેવામાં છે અને સ્ત્રીના ખોળામાં બે વૃદ્ધ બાળ પુરુષો સૂતા છે નારદજી પાછું વાળીને જોયું તો એ સ્ત્રી બોલી ભો ભો સાધુ સર્વથા અઘર એ મહાત્મા ઉભા રહ્યો ભો ભો સાધુ કેટલાય જન્મોના પાપનો નાશ થઈ જાય છે ભક્તિ કહે છે મહારાજ મારી પાસે આવો હું તમારા દર્શન કરું મેં સાંભળ્યું છે સંતોના દર્શનથી જન્મ જન્મના પાપ નાશ પામે છે સંતો પરોપકારી હોય છે મારા દુઃખને સાંભળો કોઈ દુઃખ આવી જાય ને તો કોઈ સંત પાસે રડજો અંધશ્રદ્ધામાં ન પડશો કોઈ સાચા પાસે જાજો સાહેબ આજે સમાજ અંધશ્રદ્ધામાં અટવાયો છે દોરા ધાગા ભૂમાં ઠીક છે જે સાચા એને પ્રણામ છે પણ એ અંધશ્રદ્ધાથી બહાર નીકળે કોઈ સાચાને પૂછો તમારા માતા પિતા તમારા વડીલ કોઈ તમારો સજ્જન કોઈ સાચો સાધુ મળે તમારા દુઃખની વાત કરો આ ભક્તિ કે છે બહુ બહુ હે મહાત્મા ઉભા રહ્યો મારા દુઃખને સાંભળો અહીં આવો નારદજી આવ્યા છે પૂછ્યું તમે કોણ છો દેવી તો બાઈ બોલી અહમ ભક્તિ નામો મમ તનયો જ્ઞાન વરાગ્ય મમ તનયો અથા ગંગા આદિ સર્વતે હે મહાત્મા મારું નામ ભક્તિ છે આ બધી દેવીઓ ગંગા યમુના સરસ્વતી નર્મદા સરજુ આદિ નદીઓ સ્ત્રીના રૂપ લઈને મારી પાસે સેવા કરે છે મારા ખોળામાં સુતા એ મારા બંને પુત્રો છે આ કળયુગની બલિહારી જુઓ આ પાપાચારની બલિહારી જુઓ આ લોકોની બલિહારી જુઓ આજના માનવોની કરતું જ જુઓ એના પાપે મારા છોકરાઓ વૃદ્ધ થયા અને હું યુવાન થઈ નિયમ તો એવો છે માં ગઈડી હોવી જોઈએ છોકરા યુવાન હોવા જોઈએ આ કેવો યુગ છે આ કેવો સમય છે કે હું યુવાન મારા છોકરા વૃદ્ધ છે આનું કારણ શું મને બતાવો નારાજીની આંખમાં આંસુ આવ્યા દેવી તમે ભક્તિ છો હું તમને પ્રણામ કરું છું
તમે જેના ઘરમાં જાઓ, જેના હૃદયમાં કોઈ નીચ માણસના પણ હૃદયમાં તમે બેસો, તે ભગવાન મળવી દે, તમારી ભક્તિ કરે, પરમાત્માને પામી જાય છે. તમારી આ દશા, તમારો કોઈ દોષ નથી, આ કલયુગનો દોષ, આ સમય એવો છે. જ્યારથી ભગવાન કૃષ્ણ લોકને તજીને ગયા ત્યારથી કળજુગ આવ્યો. કળજુગના લીધે લોકોની બુદ્ધિ ફટી. આજે લોકો અધર્મના રાસ્તે ચાલવા લાગ્યા. આજે એવું લોકો સમજે ભગવાન આંધળો છે, ભગવાન બેરો છે, પૈસા કમાવું, પૈસા કેવી રીતે મળે, બસ લોકોનો એક જ ભાવ છે. કોઈ નથી ધર્મથી ડરતો, નથી ભગવાનથી ડરતો. છોકરાઓ માતા પિતા સાથે દગો કરે, પતિ પત્ની સાથે કરે, ભાઈ ભાઈ સાથે કરે, શિષ્ય ગુરુ સાથે કરે, માણસ ધર્મ સાથે છેડા કરે, ભગવાન સાથે કરે છે. પણ આ કોઈનો દોષ નથી, યુગ એવો છે. ભક્તિએ કીધું, પણ મેં સાંભળ્યું છે તમારી જેવા સંતોનો સંગ થાય તો એનું કલ્યાણ થાય, તમે કંઈક રાસ્તો બતાવો. અમારા છોકરા પાસા યુવાન થાય એવું કરો. સંતોના દર્શન વ્યર્થ નથી જતા, સંતોનો સંગ વ્યર્થ નથી જતો. જેની સાચા સંત મળે એનો બેડો પાર થાય. એમાં તમે તો નારદ બ્રહ્માના પુત્ર છો, સંતો તો પરોપકારી હોય છે. ત્યારે નારદજીને દયા આવી ગઈ, ભક્તિને પ્રણામ કર્યા. ભક્તિના બંને પુત્રોને કાનમાં અનેક વેદ મંત્રો સંભળાવ્યા, ગીતા રામાયણ આદિ શાસ્ત્રોની વાતો કરી, ઉઠાડવાની ખૂબ કોશિશ કરી, પણ જ્ઞાન વરસ ઉઠ્યા અને આળસ મળીને પાછા પડી ગયા. નારદજીને બહુ દુઃખ થયું, છતાં પણ કીધું, માતા હું જો તમારા દીકરાને યુવાન ન બનાવી દઉં અને તમારી ઘેરે ઘેરે પ્રતિષ્ઠા ન કરું તો હરિનો દાસ નહીં, હું હમણાં આવું છું, તમે અહીં જ બેસજો. સંત જેને વચન આપે, સંત જેને નિહાળે, સંત જેનું કાર્ય કરે એનું સફળ થાય. નારદજી નીકળી પડ્યા. વિચાર કરે છે, ભગવાનનું બાનું પહેર્યું છે, ભગવાનને સાક્ષી માન્યા છે, ભક્તિને વચન આપ્યું છે, સાધુ જૂઠું બોલે નહીં, સાધુ બોલે તે કરે, બોલે તેવું જીવે. જો આ ભક્તિનું કલ્યાણ નહીં થાય, એના છોકરાઓનું કલ્યાણ નહીં થાય તો મારું બાનું લસ્યું શું કરું? તો આકાશવાણી થઈ, સત્કર્મ કરો, સત્કર્મ કરો હે નારદ, એનાથી જ્ઞાન વૈરાગ્ય ને જીવન મળશે, ભક્તિ પુષ્ટ બનશે. આકાશવાણી આટલું બોલીને બંધ થઈ. નારદજી વિચાર કરે છે, સત્કર્મ એટલે શું? એવું કયું સત્કર્મ હું કરું કે જેનાથી જ્ઞાન વૈરાગ્યને જીવન મળે, ભક્તિનું કલ્યાણ થાય? બધા સાધુ સંતોને પૂછું, વિદ્વાનોને પૂછું, પણ કોઈ જવાબ આપતા નથી. કેટલાય તો નારદજીને ચૂપ થઈ જાય, જેને નારદને ખબર નથી તો આપણને ક્યાંથી ખબર હોય. નારદજી ફરતા ફરતા બદ્રિકા આશ્રમમાં આવ્યા છે, ત્યાં ચાર સંકાદીઓના દર્શન થયા. આજ પણ એ ચારે ભાઈઓ બદ્રિકાશ્રમમાં રહે છે. જ્યારથી આ જગત ઉત્પન્ન થયું ત્યારથી એ ચારે ભાઈઓનો જન્મ થયો. નથી એને યુવાની આવતી, નથી ગઢપણ આવતું, એ 9-9 વર્ષના છે. નારદના મોટા ભાઈ છે. સનકાદિઓના દર્શન થયા. નારદે હાથ જોડી અને સનકાદિઓની સ્તુતિ કરી. નારદો વાચ हर्ष चित्ते शमावह उपाय सुख साध्योत्र वर्तते पूर्व एव हि अहो नारद धन्योऽसि विरक्तानां शिरोमणि सदा श्रीकृष्णदासानां अग्रणी योग भास्कर अग्रणी योग भास्कर સનકાદ ઋષિના દર્શન થયા. નારદજીએ પ્રણામ કર્યા. કોઈ સાધુ સંત તમને સામે મળે તો પ્રણામ કરજો, ગાય સામે મળે તો પ્રણામ કરજો, તમારા વડીલને પ્રણામ કરજો. પ્રણામની બહુ મહિમા છે. આપણે જેને પ્રણામ કરીએ છીએ એની પૂજા પાઠનું પુન આપણને મળે છે, આપણા પાપ મળે છે. તમે જેને પ્રણામ કરશો તમે ઝૂકશો એટલે સામાવાળાનો આત્મતૃપ્ત થશે, એના આશીર્વાદ મળશે. નારદજીએ પ્રણામ કર્યા. સનકાદિ ઋષિએ પૂછ્યું કે હે મહાત્મા તમે ઉદાસ કેમ છો? સંતો સદા આનંદમાં હોય, એ તો બધે આનંદ બાંટતા ફરે, તમે ઉદાસ કેમ છો? તમારા મુખ પર ચિંતાનું કારણ શું છે?
અને તમે તો કૃષ્ણના ભક્ત છો, જેને તમારા દર્શન થાય એનો બેડો પાર થઈ જાય, જેને તમે મળો અને ભગવાન મળી જાય, જેને તમારા દર્શન થાય ભવ સાગર તરી જાય, તમે તો આનંદ આપનારા સંત છો, તમે કેમ ઉદાસ? સનકાદ ઋષિએ કહ્યું તો નારદને આંખમાં આંસુ આવ્યા, સાધુનું જીવન પરોપકારી હોય છે, સંત એટલા માટે જીવે છે સમાજનું કલ્યાણ થાય, સંતનું હર કાર્ય સમાજ માટે હોય છે, અને કોઈ સ્વાર્થ નથી હોતું, સંતને કોઈ આગળ પાછળ નથી હોતું ભાઈ, એના મા બાપ પરિવાર અને હોય તો એને ભૂલી ચૂક્યો હોય, છોડી ચૂક્યો હોય છે, એ પોતાના કુટુંબ માટે પોતાના પરિવાર માટે નથી રડતો, સમાજની ચિંતા કરે છે, આ સમાજનો રોટલો ખાઉં છું, સમાજ મને સાધુ કહે છે, સમાજ મને ગુરુ કહે છે, સમાજ મને સંત કહે છે, આ સમાજનું કલ્યાણ કેમ થાય? આ સંતોને ચિંતા હોય છે, બાકી તમારી ચિંતા તમારા મા બાપને નથી, એને ચિંતા છે, તમે મોટા થાઓ, પરણી જાઓ, તમારા ઘરે બાળ બચ્ચા થાય, તમે ધંધે લાગી જાઓ, બીજી તમારા મા બાપની ચિંતા નથી કે આનો જન્મ કેમ સુધરે, આનું મરણ કેમ સુધરે, આનું કલ્યાણ કેમ થાય, એ તો કોઈ સંત, કોઈ શાસ્ત્ર, કોઈ મહાપુરુષ આ જીવને બતાવે. હે નારદજી, તમે ઉદાસ કેમ છો? નારદજીએ કહ્યું, મહારાજ, આખી ભારતની યાત્રા કરી, જે જે તીર્થોમાં ગયો, બધે પાપાચાર, ભ્રષ્ટાચાર, અનાચાર, માનવની બુદ્ધિ એટલી મંદ ભાગી અને એટલા મંદમતીના લોકો થયા છે કે ધાર્મિક તો છે પણ ધર્મને કોઈ નથી માનતો, નથી કોઈ જાણતો, ધર્મની વાતો તો કરે છે. આટલો સુંદર કળજુગ છે, જે સતયુગમાં તેતાલોકમાં દ્વાપરના લોકો ભગવાનને પ્રાર્થના કરે છે કે અમને કળજુગમાં જન્મ આપો, કળજુગ જેવો કોઈ યુગ નથી, સતયુગમાં ભગવાન નથી મળતા, દ્વાપરમાં નથી મળતા, તેતાપા નથી મળતા, એ કળજુગમાં ભજનથી મળે, કીર્તનથી મળે, કથા સાંભળવાથી મળે. કળજુગના લોકો બહુ ભાગશાળી, પણ એ ભગવાનનું ભજન કરે તો, સારા કર્મ કરે તો, મા બાપની સેવા કરે તો, ભગવાનની સેવા કરે તો, ને તો કળજુગના લોકો જેવું અભાગ્યું કોઈ નથી, મંદ બુદ્ધિ અભાગી. ભગવાન વ્યાસ કહે છે, તમે બહુ ભાગશાળી છો, તમે ઉદાસ કેમ છો? ત્યારે નારદજી કહે છે, હું બધા ભારતના તીર્થમાં ફરતો ફરતો વૃંદાવન ગયો, મેં ભક્તિદેવીને રડતા જોયા, એના પુત્રોને દુઃખી જોયા, અને ભક્તિએ કહ્યું કે મારો જન્મ કર્ણાટકમાં થયો, મહારાષ્ટ્રમાં મને માન મળ્યું, પણ ગુજરાતમાં આવી ગુર્જરે જર્જરે દતા, ગુજરાતમાં આવીને પાખંડીઓ મને વીખી નાખી, મારા નામે લોકોએ ઢોંગ ધતુરા કરી, મને ચૂઠી નાખી, મારા નામે લોકોએ પૈસા ભેગા કરી, મને વેચી નાખી, અમારા છોકરાઓની દશા લોકોએ બગાડી નાખી, જ્ઞાનની મોટી મોટી વાતો કરે, વૈરાગની મોટી મોટી વાતો કરે, અને એટલા ભોગમાં ડૂબેલા છે કે ભક્તિને જ્ઞાન વૈરાગ્ય દુઃખી થયા. આ ભક્તિનું દુઃખ મારાથી જોવાનો નહીં, જ્ઞાન વૈરાગનું દુઃખ મારાથી જોવાનો નહીં, સંત કોઈના દુઃખને જોઈ શકે નહીં, પર હિત હિત ધર્મ નહીં ભાઈ, બીજાનું કાજ સુધારે એનું નામ સાધુ, કાર્ય સુધરતા હતા સાધુ. મારી પ્રાર્થના છે આ ભક્તિ દેવનું કલ્યાણ થાય એવો કોઈ રસ્તો બતાવો. મેને વચન આપ્યું છે, સાધુનું વચન કદી જૂઠું પડે નહીં, મારું વચન જૂઠું પડશે તો ભગવાનની લાજ હશે. અને મેં સાંભળ્યું છે કે પરમાત્માનું ભજન કરે, ભગવાનની ભક્તિ કરે, એ બોલે તે થાય, કોઈને આશીર્વાદ આપે, રસ્તો બતાવે, સાચા ભાવથી મા બાપની કોઈ સેવા કરે એનું ફળ મળે, સાસુ સસરાની સેવા કરે એનું ફળ મળે, સાધુ સંતોની સેવા કરે એનું ફળ મળે, સાચા ભાવથી સારા કર્મ કરે એનું ફળ મળે, અને એનાથી વિપરીત કરે, એનાથી ઊંધું કરે તો દુઃખ પણ ભોગવવું પડે. જેવું કર્મ કરીએ એવું ફળ મળે, ભગવાન શંકર કહે છે, કર્મ પ્રધાન
આપની કથામાં બેઠા ધ્યાનથી સાંભળો, આપણે જેવા કર્મ કરશું ભોગવવું પડશે. તમે કોઈ એવું વ્યસન કરશો તો તમારા શરીરને ભોગવવું પડશે, એવા કોઈ કર્મ કરશો તો કુટુંબને ભોગવવું પડશે, એવા કોઈ પાપ કરશો તો પિતૃને ભોગવવું પડશે, એવી કોઈ ભૂલ કરશો તમારી આત્માને ભોગવવું પડશે. એમાંથી કોઈ નથી બચ્યું. ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, કોઈ દેવી દેવતા, કોઈ ઋષિ મુનિ, કોઈ સાધુ સંત, કોઈ ગ્રેસ્તી, કોઈ રૂપિયા વાળો, કોઈ જ્ઞાની, કોઈ પણ હશે ભાઈ, એને ભોગવવું પડશે. હરામનું કોઈને પસ્તું નથી, અનીતિનું કોઈને પસ્તું નથી. ખોટું કરો અને એનું સુખ મળે એવું બનતું નથી. જેવું તમે કર્મ કરશો, તમે તમારા મા બાપની સેવા કરશો, તમારા સંતાન તમારી કરશે, તમે તમારા સાસુ સસરાનું રાખશો, તમારા બાળકો તમારું રાખશે. વારા પછી વારો, મેં પછી ગારો. આજનો માણસ એવું સમજે છે ભગવાન આંધળો છે, ભગવાન બેરો છે, એવું લોકો સમજે ભગવાન મંદિરમાં જ બેઠો છે. એવું નથી. જેને ભગવાન મંદિરમાં દેખાય છે એ મૂર્ખો છે, આવું ડોંગરેજી બાપા કહેતા. અને જેને ભગવાન બધામાં દેખાય એ જ માનવ છે, એ જ જ્ઞાની છે. મંદિરમાં ભગવાન દેખાય એ કનિષ્ઠ છે, આપણા ઘરમાં વાળાના ભગવાન દેખાય એ મધ્યમ છે, પણ જેને સર્વમાં ભગવાન દેખાય એ સર્વશ્રેષ્ઠ છે. જેને ભગવાન સર્વમાં દેખાય એ પાપ નથી કરતો, એ ભગવાનથી ડરે છે. એવો ન માનશો કે આપણે કોઈની ચોરી કરી લઈએ, કોઈની જમીન લઈ લઈએ, કોઈની જાગીર લઈ લઈએ, કોઈનું ધન લઈ લઈએ, કોઈની સ્ત્રીને લઈ લઈએ અને પછી ધર્મ કરીએ, થોડું પુણ્ય કરીએ અને ભગવાન માફ કરે, નહીં સાહેબ. ભગવાનનો એવો કાયદો નથી. ભગવાને સહી કરી છે કે તમે જેવું કરશો એવું ભોગવવું પડશે. ભગવાન કહે છે મારે ભોગવવું પડ્યું, મારા છોકરાઓને ભોગવવું પડ્યું, મારા કુટુંબીઓને ભોગવવું પડ્યું, મારા વંશને ભોગવવું પડ્યું, મારા ગામવાળાને ભોગવવું પડ્યું, તો તમે કેમ બચશો? માટે ભગવાનથી ડરજો, પાપથી ડરજો મારા બાપ. એ અધર્મનું કોઈને પસ્તું નથી. સનકાદિ ઋષિ કહે નારદ તમે તો સંત છો, કેમ ઉદાસ? ત્યારે નારદે કહ્યું ભક્તિના પુત્રોને મેં વૃદ્ધ જોયા, એની ચિંતા છે મને, કઈક એવો ઉપાય બનાવો કે માં રાજી થાય, એનો આશીર્વાદ મળે, કોઈ માનો, પિતાનો, ગુરુનો, સાધુનો કોઈનો આશીર્વાદ મળે તો આપણું કલ્યાણ થાય. આ મા દીકરાનું કલ્યાણ થાય એવો કોઈ ઉપાય બતાવો. મેં ઘણા વિદ્વાનોને પૂછ્યું, ઘણા સંતોને પૂછ્યું, કોઈએ જવાબ ના આપ્યો. આકાશવાણીએ કીધું સત્કર્મ કરો, એવું કયું સત્કર્મ છે કે જેને કરવાથી ભક્તિ ને જ્ઞાન વૈરાગ્યનું ભલું થાય? ત્યારે સનકાદિ ઋષિ કીધું ભાગવતની કથા સંભળાવો. આ કથા કરો, આ કથા કરવાથી ભક્તિ જ્ઞાન વૈરાગ્યનું કલ્યાણ થશે, સાંભળશે એનું કલ્યાણ થશે, તમારું કલ્યાણ થશે. નારદે કીધું પણ કોણ કરે? ચારેય સનકાદિએ કીધું અમે કરશું, તમારે અમને કંઈ આપવાનું નથી, બસ બધાને બોલાવો. હે ઋષિ, કથા એકલા નથી થતી, માળા એકલા થાય, ભજન એકલા થાય, યાત્રા એકલા થાય, ધ્યાન એકલા થાય, કથા એકલા નથી. તમે બેઠા છો એટલે કથા થઈ રહી છે. તમે કોઈ ન તો કોને સંભળાવું? તમે બેઠા છો એટલે કથા છે, તમે કથા કરાવી એટલે કથા થઈ રહી છે. કોઈ નિમિત્ત, કોઈ માધ્યમ હોવો જોઈએ. અમે કથા કરશું. નારદે કહ્યું પણ આ બરફમાં કોણ આવે? કારણ કે ચારો તરફ બરફ છે બદ્રિકા આશ્રમમાં. અત્યારે તો બધા મંદિરો બંધ છે, હવે ખુલશે. સનકાદિ ઋષિ હરદ્વારમાં કથા કરો ગંગા કિનારે, અને બધાને નિમંત્રણ આપો, દેવી દેવતાઓને, ઋષિઓને, મુનિઓને, સગાવાલા, કુટુંબજનોને, આજુબાજુના ગામવાળાને બધાને બોલાવો, અમે કથા કરશું. તમારે અમને રૂપિયો નથી આપવાનો. અને ત્યાં સુંદર રેતી છે, ગંગાનો કિનારો છે, આનંદ નામનો ઘાટ છે, ત્યાં કથાનું આયોજન કરો. પછી તો બધાને ખબર પડી શ્રીમદ ભાગવતની કથા ગંગા કિનારે આનંદ ઘાટ ઉપર સનકાદિ ઋષિઓ કરવાના છે, નારદજીએ આયોજન કર્યું છે.
બધાને ઘેરે ઘેરે નિમંત્રણ આપ્યા. ઋષિ મુનિઓના આશ્રમમાં જઈ બધાને આમંત્રિત કર્યા. નતા આવતાને હાથ જોડીને કીધું કે તમને 7 દિવસ ટાઈમ ન મળે તો 1 દિવસ આવો, 2 દિવસ આવો, 3 દિવસ, 1 કલાક, 1.5 કલાક, પણ આવો. આ શ્રીમદ ભાગવત રૂપી સત્સંગમાં જે બેસી જાય એનું કલ્યાણ થઈ જાય. સત્સંગથી જીવન સુધરશે. બાકી તમે ગમે એટલી યાત્રા કરો, ગમે એટલા પુનદાન કરો, જીવનની સુધરે પુણ્ય મળશે. ભગવાન શિવ કહે છે, સઠ સુધરહી સતસંગતિ પાહી. ભગવાન શંકર પણ પોતાની પત્નીને કહે છે, ચાલો કોઈ સંત પાસે જઈએ, કથા સાંભળીએ. કથા માને સત્સંગ, સત્સંગ માને સારાનો સંગ. કોઈ સારાના સંગમાં જીવજો, કોઈ સાચાના સંગમાં બેસજો, કોઈ સાધુ સંતના સંગમાં જીવજો. બા ભગવાન શંકર પણ જગત માને લઈ અને એક સંતના આશ્રમે કથા સાંભળવા આવે છે. કથા આગળ આવશે. સનકાદી ઋષિના કહેવાથી નારદે બધાને નિમંત્રણ પાઠવ્યા. હજારો લોક કથા સાંભળવા આવ્યા છે. નારદજી મુખ્ય શ્રોતા બન્યા, સનકાદી ઋષિઓ વક્તા બન્યા. શ્રીમદ ભાગવત કથાનો આરંભ થયો. એટલી સુંદર કથા થઈ કે ભક્તિ પોતાના પુત્રોને ત્યાં આવી. કથા સાંભળીને ભક્તિના પુત્રો યુવાન થઈ ગયા. ભક્તિ નાચવા લાગી, ગાવા લાગી અને બોલવા લાગી.
बोलो भगवान माटे ताली पाड़वी भगवान माटे नाचवू बहु अघरू छे। भगवान कहसे जे मारा माटे नाचे मारा माटे रड़े मारा माटे ताली पाड़े एने हुं निहाळू छुं। गद गद गीरा नयन बहे मेरा मम गुण गावत पुलक शरीरा हे सबरी मारा माटे नाचे मारा माटे गाय मारा माटे रड़े मने बहु वालो लागे। माटे सात दिवस की कथा से जारे जारे भजन आवे कीर्तन आवे ताली पाड़जो भाव थी गाजो तमारू कल्याण थशे। 24 कलाक आपणे बेकार बकवास करीए छे थोड़ो वाणीनो सदुपयोग करजो। आथी कथामां नियम लेजो કથામાં તો લખ્યું છે બની શકે તો એક ટાઈમ જમવું ભૂમિ પર સૂવું કોઈની નિંદા ન કરવી મોઢામાંથી ગાળ ન બોલવી કોઈની ઈર્ષા ન કરવી કોઈની નિંદા ન સાંભળવી 7 દિવસ બ્રહ્મચર્ય પાળવું બની શકે તો ભાવપૂર્વક કથાનું શ્રવણ કરવું આ નિયમ છે। ભક્તિ નાચવા લાગી એના પુત્રો નાચવા લાગ્યા માં ભક્તિ એના દીકરાઓને જવાન જોયા માને બહુ આનંદ થયો। કોઈ પણ માતા પિતા પોતાના છોકરાને સુખી દે તો આનંદ થાય। સુખદેવજી ત્યાં પધાર્યા ભગવાન પ્રગટ્યા ધ્રુવ પ્રહલાદ આવ્યા ઇન્દ્ર બાજા વગાડવા લાગ્યો નારદજી વીણા વગાડવા લાગ્યા પ્રહલાદ ખડતાલ વગાડવા લાગ્યા નાચવા લાગ્યા ને બધા ગાવા લાગ્યા ભગવાનની જય જયકાર થઈ ભગવાન પ્રગટ્યા ચારો તરફ આનંદ સવાય ગયો। સુખદેવજી સાધુ સાધુનું ભજન કરવા લાગ્યા। સુતજી કહે છે હે સોનકાદિ ઋષિઓ આ ભગવાનની કથામાં મહિમા આ ભાગવતની મહિમા જે ભગવતી વૃંદાવનમાં રડતી હતી આજે હરિદ્વારમાં યુવાન બની એના બાળકો યુવાન થયા એની વૃદ્ધસ્થા બહાર ગઈ પોતાના દીકરા જ્ઞાન વૈરાગ્યને યુવાન જોઈ માં બહુ રાજી થઈ। કોઈની સેવા કરવાથી આશીર્વાદ મળે સાહેબ કોઈનું ખરાબ કરવાથી નહીં। નારદજી એવો પરોપકાર કર્યો કે હજારો જીવોનું કલ્યાણ થયું ભગવાનના હજારો લોકોને દર્શન થયા એ જ કથા તમારા ગામમાં થઈ રહી છે ભાવથી સાંભળશો તો તમને ભગવાનના દર્શનની ઝાંખી થશે સપનામાં પ્રભુને દર્શન જોઈ શકશો એકલા બેઠા છો તમારા મનની અંદર પ્રગટ થશે કારણ કે ભાગવત સ્વયં ભગવાનનું રૂપ છે આની પરિક્રમા કરજો। ઉત્તર પ્રદેશમાં ભાગવતની કથા હોય તો માતા બહેનો કોઈ 21 પરિક્રમા કરે કોઈ 51 કરે કોઈ 108 કરે આની પરિક્રમા કરજો આ સ્વયં ભગવાનનું રૂપ છે। ભગવાન જ્યારે પોતાના ધામમાં જતા હતા ઉદ્ધવ બહુ રડ્યા કે તમે જતા રહેશો તમારા ભક્તોનું શું થશે એટલે ભગવાને ભાગવતમાં પ્રવેશ કર્યો વાંગમય સ્વરૂપ છે અને પ્રણામ કરજો અને જ્યાં ભગવાનની કથા હોય ત્યાં ભગવાન પોતે બિરાજમાન થાય છે। નારદજીએ ભગવાનને પૂછ્યું તમે ક્યાં રહો છો ભગવાન બોલ્યા છે નાહમ વસામે વૈકુંઠે યોગિના હૃદયે નચ मम भक्तानि गायन्ति तत्र तिष्ठ प्रतिष्ठ नारद। हे नारद वैकुंठमां नथी रहेतो रूपियावाळाना घरमां पण नथी रहेतो हुं तपस्वीओना हृदयमां पण नथी रहेतो ज्यां मारा भक्तो भेगा थईने मारी कथा सांभळे मारी कथा गाय मारी कथा के
મારી કથાને જ્યાં સાંભળે એની વચમાં બેસીને હું પણ સાંભળું છું. યાદ રાખજો, તમારી વચમાં ભગવાન બેઠો છે. આ મનોરંજન નથી, કથા નાચવા કૂદવા માટે નથી. ઠીક છે, કોઈ કીર્તન આવે, તાળી પાડો, થોડી વાર નાચો, પણ આ કથા રડવા માટે છે, આ સુધરવા માટે છે. ડોંગરજી બાપા કહેતા હતા, આ કથા રડવા માટે છે, આ કથા સમજવા માટે છે, આ કથા સુધરવા માટે છે. તમે ભાવથી સાંભળશો ને, તમારા પિતૃનું કલ્યાણ થશે, તમારા પિતૃનું અકાળ મૃત્યુ થશે અને સદગતિ થશે. આવું સનકાદી બોલ્યા તો નારદજીએ કીધું કે કોઈના મા બાપના અકાળ મૃત્યુ થયું હોય, કોઈ બળીને મર્યું હોય, કોઈ એક્સિડન્ટમાં મર્યું હોય, કોઈને કોઈ ઝેર આપી દીધું હોય, કોઈ આપઘાત કર્યો હોય, તો એ જીવની શું દશા થાય? તો ઋષિઓ બોલ્યા ને 7 જન્મ સુધી ભટકવું પડે, 7 જન્મ સુધી અકાળ મૃત્યુ થાય છે, 7 જન્મ સુધી એને આપઘાત કરવો પડે છે. એટલા માટે તો આપણા પિતૃઓના મૃત્યુ પછી આપણા સંબંધીઓ મૃત્યુ પામે તો 12મા દિવસે એનું કારજ કરીએ, 12મા દિવસે જ થાય. હવે તો સુધરેલા લોકો 7મા દિવસે કરવા લાગ્યા, 5મા દિવસે, એવું નથી. 12મા દિવસે તમે એનું 12મું કરો ત્યારે 12મા દિવસે જીવ એ ઘરને છોડે છે, ત્યાં સુધી તમારા ઘરમાં જ રહેશે, નેવા પર બેસે. શહેરમાં તો લોકો હવે છોડવા લાગ્યા. એટલા માટે કોઈ આપઘાત કરીને મૃત્યુ પામે, અકાળ મૃત્યુ પામે અને ભટકવું પડે, અને ઘણા જન્મો સુધી દુઃખ થવા પડે. તો નારદજીએ પૂછ્યું કે આ કથા સાંભળે આ બધાનું તો કલ્યાણ થાય, ચલો પિતૃનું અકાળ મૃત્યુ થયું એનું કલ્યાણ થાય, પણ મને એવું કોઈ દસ્તાન, કોઈ પ્રમાણ મને બતાવો, કોનું થયું? કે કોઈને કોઈએ મારી નાખ્યો, કોઈ બળી ગયું, કોઈ એક્સિડન્ટ થઈ ગયું, કોઈ ઝેર પી ગયું અને મૃત્યુ પામ્યું હોય અને આ કથા સાંભળવાથી મુક્તિ મળી હોય? શું આ ભાગવત સાંભળવાથી પિતૃની સદગતિ થાય છે? શું આ કથા સાંભળવાથી પિતૃનો ઉદ્ધાર થાય છે? શું આ કથા સાંભળવાથી પિતૃને મોક્ષ થાય છે? આ કથા સાંભળે તો પ્રેતયોનિમાંથી છૂટે છે? સનકાદિ ઋષિએ કીધું હા છૂટે છે. નારદજીએ કીધું કોનું કલ્યાણ થયું, મને કથા બતાવો. આજે આપણે કથા નથી સાંભળતા, કથાનો પહેલો દિવસ છે એટલે કથાનું મહાત્મય સાંભળીએ છીએ. કથા તો કાલથી આરંભ થશે, પણ કોઈ બી કથા સાંભળો એટલે પહેલા દિવસે મહાત્મ્ય કહેવું જોઈએ કે આ કથાનું ફળ શું છે, આ કેવી રીતે સાંભળવી, ક્યારે સાંભળવી, કોણે સાંભળી, સાંભળનારને શું ફળ મળ્યું, આ સાંભળવાનું ફળ શું છે, એટલે આનું મહાત્મય છે. આજે પહેલો દિવસ છે, આજે હરિદ્વારની અંદર શ્રીમદ ભાગવત કથાનું મહાત્મય સનકાદિ ઋષિ કહે છે કે આ કથા સાંભળે તો પ્રેતયોનિમાં પડેલા જીવોનો ઉદ્ધાર થાય. કોઈ એને મારી નાખ્યા હોય, પોતે મરી ગયા હોય, આપઘાત કર્યો હોય, અકાળ મૃત્યુ થયું હોય, બળી મર્યા હોય, એનો ઉદ્ધાર થાય છે. નારદજીએ કીધું મને બતાવો કોનો થયો. ત્યારે સનકાદિ ઋષિ કહે છે, દક્ષિણ ભારતમાં કૃષ્ણ તીરે તુંગભદ્રા નદીએ આત્મદેવ બ્રાહ્મણે ગૃહે પુત્ર સંતાને ગોકર્ણમ માધ્યમ ભાગવતમ કથા પિતૃતે. સનકાદિ ઋષિ બોલ્યા છે કે દક્ષિણ ભારતમાં કૃષ્ણ નદીના કિનારે તુંગભદ્રા નામનું એક નગર છે, એમાં એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો, ખૂબ ધનવાન, ખૂબ જ્ઞાની છે, ભગવાને ખૂબ આપ્યું છે, પણ એના ઘરે કોઈ દીકરો નથી. ધ્યાનથી સાંભળજો સાહેબ, આ કથા સનકાદિ ઋષિઓ 9-9 વર્ષના ઉંમરના, જેણે કપડાં પર નથી પહેર્યા, અને એ સંતો હરિદ્વારમાં ગંગા કિનારે આનંદ ઘાટ પર બેસીને હજારો સંતો, હજારો બ્રાહ્મણો, હજારો વિદ્વાનો અને હજારો વર્ષના ઉંમરના મહાત્માઓ બેઠા, પરશુરામ, ભૃગુ, માર્કંડેય, લોમેશ, ભરદ્વાજ, દુર્વાસા, પોતાના શિષ્યો સાથે, કોઈના 50,000 શિષ્યો છે, કોઈના 60,000 શિષ્યો છે, કોઈના 5,000. પરશુરામ ભગવાન પોતાના શિષ્યો સાથે કથા સાંભળવા આવ્યા, માર્કંડ ઋષિ છે, ભીરગુ છે,
लोमस ऋषि, दधीची ऋषि, पिपलाद ऋषि, भगवान व्यास, पारासर, हजारों संतो बैठा से, अने विद्वानों नी वच्चे मां श्रीमद भागवत नी कथा नु महात्म्य सनकादि ऋषि कही रह्या छे। संतो खोटू बोले नहीं, भागवत नो पहला दिवसे कथा नु महात्म्य कहेवामां आव्युं छे। तुंगभद्रा नदी ना किनारे आत्मदेव नाम ना ब्राह्मण ने त्या कोई संतान नथी, खूब यज्ञ करा, खूब दान करा, खूब पुण्य करा, पर कोई संतान थयो नहीं। आ माणस दुखी थयो, खूब दोरा दागा करा, खूब पूछू, खूब विधियो करी, पर संतान थयो नहीं, एटले कंटाळ्यो ने मरवा माटे जंगल मां जतो रह्यो। भयंकर जंगल मां जे एक सरोवर ना किनारे बेसी पानी पीधुं, पछी विचार करे केवी रीते मरुं, गळे पत्थर बांधू, आघात करू, कूदीन पड़ू, हवे मारे घरे पासू जाऊ नथी, मैं एटले एटला पुण्य कर्यो, एटलू एटलू दान कर्यो, मारे घरे कोई संतान नहीं, मैं एवा शू पाप कर्या छे, मारा घरे तो कोई दीकरो नहीं, पण हुं कोई गाय न लाव तो गाय पण वांजडी रे, कोई वृक्ष ने वाव तो एने फळ आवतुं नथी, एटला बधा मारा पाप, हवे मारे जीवुं नथी। आ माणस मरवा तैयार थयो, अमे एक संत त्यांथी निकळ्या। संते जोयू कोई बैठो छे, पासे आव्या, आत्मदेव ब्राह्मणे प्रणाम कर्या, संते आशीर्वाद थयो, कल्याण था। ब्राह्मण रड़ी पड्यो, शू कल्याण थाय महाराज, हूँ धनवान छू, बधी रीते मारे सुख छे, पण मारे कोई दीकरो नथी, चलो हूँ मरवा आव्यो छू, मारे आपघात करवानो छे, मरवानो छे, हूँ तमारा दर्शन करीने मरू, मरवा टामे कोई संत ना दर्शन थाय, भगवान नो मुख मां नाम आवी जाए तो कल्याण थाय। पण एने जावे आखी जिंदगी लीधू होय, ने जेने आखी जिंदगी पापज कर्या होय, खावा पीवामां सुवामां ने कमावामां जिंदगी काढी होय, एने अंत समय राम नथी आवता। एने ना आवे, पण आपणे कहीए ने के बापा राम राम बोलो तो ए ना बोले। डोंगरीजी बापा एक दस्तन आपता, एक दादा मरण पथारी हशे, जीव जातो नथी, डहका ले छे, पाणी मोઢામાં નાખે તો પાછું નીકળે છે, બધાને હામું જુએ, ક્યારે ક્યારે કંઈક બોલે પણ સમજણ પડે નહીં। ત્યારે એના ચાર છોકરાઓ પાસે બેઠા બેઠા કહે, બાપા રામ રામ કરો, હવે તમારો અંત સમય છે, ચિંતા કરશો નહીં, અમે તમારું બારમું કરશું, તેરમું કરશું, બહેનોને બોલાવશું, તમારા પાછળ દાન પુણ્ય કરશું, તમારી કોઈ ઈચ્છા હોય તો બોલો, પણ રામ રામ કરો, બોલો તો એ ન બોલે। તે તમારી જેવો એક સજ્જન હતો, એણે કીધું કે ભાઈ ગામમાં રામજી મંદિર છે, ત્યાંથી પેલું રામ પાત્ર લઈ આવો અને એને બતાવો અને એને પૂછો કે આ શું છે, કદાચ રામ પાત્રને એમ કહી દે રામ પાત્ર તો એની ગતિ થશે, જ્યાં ભગવાનનું નામ આવે કોઈ વસ્તુ પર તો એની ગતિ થાય। ગામના મંદિરમાંથી રામ પાત્ર લઈ આવ્યા, ભગવાનને ભોગ લગાડવાનું જે બળતણ હતું એનું નામ રામપાત્ર કહે છે, જે થાળીમાં ભગવાનને પ્રસાદ ચડાવ્યા એનું નામ રામપાત્ર હોય છે। લાવીને મોટા છોકરાએ બતાવ્યું અને કીધું, બાપા આ શું છે, જુઓ, હવે રામપાત્ર હતું ડોહાને ખબર છે, તો એ રામનો રામપાત્ર ન બોલ્યો કે સકોરું છે, રામ ન બોલ્યો, આખી જિંદગી જેને પાપ કર્યા હોય, આખી જિંદગી નિંદાઓ જ કરી હોય, ચોરીઓ જ કરી હોય, હરામનું જ લીધું હોય અને તેનું લીધું હોય, એને અંત સમયે રામ નથી આવતા, પાપ યાદ આવે। દશરથને પાપ યાદ આવ્યું, શ્રવણના મા બાપ યાદ આવ્યા, પોતાનો દીકરો ભગવાન હતો, પોતાના દીકરાનું રામ નહોતું, છતાં રામ યાદ ન આવ્યા, પહેલા પાપ આવ્યું પછી રામ આવ્યા। વળી કોઈ સજ્જને કીધું કે પેલાના ભગતના ઘરે રામસાગર છે, લઈ આવો, એને બતાવો, કદાચ રામસાગર બોલશે તો એનું ઉદ્ધાર થશે। રામસાગર લાવીને કીધું, બાપા આ શું છે, કે તંબુરો, તો એ રામસાગર ન બોલ્યો। પછી વળી મોટા છોકરાને યાદ આવ્યું કે આપણે બેનના ઘરવાળાનું નામ રામકુમાર છે, રામલાલ છે, એટલે કાંતાબેનના ઘરવાળાનું નામ રામભાઈ છે, બોલાય આવો, પોતાના જમાયાનું રામ નામ હતું રામલાલ, એને લઈને આવ્યા। અને મોટા શિખર કીધું, જો બેન નો ઘરવાળો આવ્યો, કોણ આવ્યું, કે કાંતાડી નો ઘરવાળો, તો એ રામલાલ તો બોલ્યો જ નહીં, અને બોલતા બોલતા બે મોત મર્યો। એટલે વાલ્મીકિ ઋષિના રામાયણમાં લખવું પડ્યું, તુલદેશ ને ગાવું પડ્યું, જન્મ જન્મ મુનિ
જેને માનતા હો રામ ને કૃષ્ણ ને શિવ ને માતાજી ને તમારા કોઈ ગુરુએ મંત્ર આપ્યો એનો જાપ કરજો. ગુરુ ન હોય તો ગુરુ બનાવજો. કોઈ ગુરુનો સાથ રાખજો, કોઈ ગુરુનો હાથ રાખજો, કોઈ ગુરુના હાથ નીચે જીવજો. કોઈ તમને એવા ગુરુ મળે તો ને પૂછજો, ભક્તિ એટલે શું, ભજન એટલે શું, ભવસાગરથી પાર કેમ થાવું, આ જીવનું કલ્યાણ કેમ થાય, જીવ ક્યાંથી આવ્યો, ક્યાં જશે, આ શું કામ આવ્યો, શું કરવું જોઈએ, આ માયામાંથી કેમ પાર થવું. સાધુ બનવાની જરૂર નથી, પણ જે સાચા સાધુ બન્યા એની પાસે બેસો, એને પૂછો. આજનો માનવ તો સંતો પાસે જઈને એટલું પૂછે, બાપુ આશીર્વાદ આપો, ધંધાનું ઠેકાણું પડે. હવે બાપુને ધંધો ન મળે એટલે બાપુ બન્યા, આવું નહીં. ઘણા લોકો મળે છે, ધર્મ બદલી નાખ્યો. પૂછ્યું, ભાઈ કેમ? કે અમે તો ધર્મ બદલી નાખી. કેમ? કે અમારા ઘરવાળાએ કીધું કે આ હિન્દુ ધર્મની આપણને કંઈ ખબર નથી, એટલે સંતોએ બતાવ્યું અમને કે આ ધર્મ તમારો આ છે, એટલે અમે ધર્મ બદલ્યો. એટલે એ તમે કોઈ સનાતન સાધુને પૂછ્યું, સનાતન ધર્મના કોઈ સાધુને તમે પૂછ્યું ભક્તિ એટલે શું, જ્ઞાન એટલે શું? જેને તમે સનાતન સાધુને મળ્યા, જેને તમે ગુરુ બનાવ્યા, તમે એટલું પૂછ્યું, ધંધો કેમ થાય, છોકરા લગ્ન કેમ થાય, એટલું જ પૂછ્યું તમે. અને બીજા પાયા નાક રોકડો છો, પૈસા આપી બોર્ડ લાગ્યા છે, ડિપ્રેશન ને અલવિદા, તત્વજ્ઞાન 1000 રૂપિયા ફી, એટલે મહાત્માઓ તમને મફત આપે છે, ત્યાં લેવું નથી, પૈસા આપીને રહેવું છે. જ્ઞાન વેચાતું નથી. કાલે કઈક ભાવનગર ગયા તો કોઈ હાથે તો બોર્ડ લાગ્યા, તમે પૂછ્યું જે મને લઈ ગયો, તમે બોર્ડ છે ને લાગ્યા છે કે ડિપ્રેશન ને અલવિદા, શું કઈક લખ્યું તો ભૂલી ગયું, બોર્ડ 1000 ફી. એટલે સંતો તમને મફત આપે તો લેવું નથી. જે પૈસા, એને મારા ગુરુદેવ કહેતા મફતમાં કોઈ કદર કરતું નથી. ભગવાન શંકર કે છે કળયુગમાં કોઈને ધ્યાન નહીં લાગે, તો બોર્ડ લાગ્યા છે, ધ્યાન શિબિર 3 કલાકમાં ધ્યાન કર શીખી જાઓ. ભગવાન તો ના પાડે છે, કળયુગમાં કોઈને ધ્યાન નહીં લાગે. આ કળયુગ નામનો આધાર છે, કળયુગ કેવલ નામ આધારા, સુમર સુમર ઉતરો પૌપારા. અત્યારે ધ્યાન કરવાનો સમય નથી, ધ્યાન રાખવાનો સમય છે. ધ્યાન રાખો, તમારાથી કોઈ પાપ ન થાય, કોઈની નિંદા ન થાય, કોઈના જોડા ન પહેરાય, કોઈનું ખોટું ન થાય, એનું ધ્યાન રાખો. ધ્યાન કરવાની જરૂર નથી, ધ્યાન નહીં લાગે. એક ભાઈ મને કાલ મળ્યા હતા, હું 1 કલાક ધ્યાનમાં બેહું છું, મને તને શું દેખાય, મારી બૈરી દેખાય, મને તો શું કામ કરે, મારી પાયા બે વગર ધ્યાને ભગવાન દેખાય. ભાઈ મને કે તમને દેખાય, મને દેખાડે લગ્ન ના કર્યા હોય તમે, તમને નથી દેખાતું. ભાઈ ધ્યાન રાખો, પહેલા ધ્યાન રાખો, પછી ધ્યાન આવશે. આજે લોકો મંદિરોમાં દર્શન કરવા જાય છે, બીજાના જોડા પહેરી જાય છે, આ ધ્યાન નથી રાખતા. એટલે અત્યારે ધ્યાન કરવાનો યુગ નથી, ધ્યાન રાખવાનું છે. ધ્યાન રાખો, આપણાથી કોઈનું બુરુ ન થાય, કોઈની ઈર્ષા નહીં, કોઈની નિંદા નહીં, કોઈનું ખરાબ ન કરવું, કોઈનું હરામ ન લેવું, કોઈને અનિતનું લેવું, કોઈને છેતરવા નહીં. બસ આ મોટા મોટું ધ્યાન છે, મોટા મોટું તપ છે. આ શંકર કહે છે કલયુગ કેવલ નામ આધાર, સુમર સુમર નર રહી પાર,
શંકર ભગવાન કહે છે કળયુગમાં ધ્યાન રાખવાની જરૂર છે, ધ્યાન રાખવાની છે, ધ્યાન કરવાની જરૂર નથી. કળયુગમાં તમને ધ્યાન નહીં લાગે, લાગતું એને પ્રણામ કરવું, ધ્યાન કરતા હોય, ધ્યાન કરવાનું શીખવાડતો હોય. મને તો લાગ્યું નહીં સાહેબ. એક સંત ધ્યાન શીખવાડતા હતા, 300,000 માણસો બેઠા હતા, બધા આંખો બંધ કરી બેઠા, હું બધા અમે જોતો હતો. બાજુવાળા મને કહે તમે આંખ બંધ કરો, મતલબ આંખ બંધ કરો તો રોટલા દેખાય, ખાવાનું ક્યાં છે ભાઈ, રસોડું ક્યાં છે દેખાય. એટલે મને કહેવા લાગ્યા તમે બેઠા તમને ધ્યાન નથી લાગતું, મતલબ તમને નહીં લાગે ભાઈ. લંડનમાં એક જગાએ સંત પધાર્યા હતા, બહુ મોટા, 1000-1000 પાઉન્ડ ફી, હવે ત્યાં હાજર લઈ લાખના બાપુ હતા ત્યાં. આ દાદા અમારા લંડન હતા, આગળ બેહવાના 1000 પાઉન્ડ, પાછળના 500 પાઉન્ડ, અને લાઈન લાગેલી, આપણને તો કોઈ ઘૂસવા ન દે મારે બેટા. પૈસાથી જ્ઞાન નથી મળતું, પૈસાથી ભગવાન નથી મળતો સાહેબ. આ સાધુ સંતો તમને મફત આપે, તમારે લેવું નથી, અને જ્યાં લેશે એને દેવું છે. જ્ઞાન વેચાતું નથી મળતું, જ્ઞાન બજારમાં નથી, જ્ઞાન કોઈ બહાર નથી, જ્ઞાન તમારી અંદર છે. બહુના જન્મના મંતે જ્ઞાનવાન પ્રબંધિતી કૃષ્ણ બોલ્યા છે, શ્રદ્ધાવાન લપતે જ્ઞાનમ. એટલા માટે આત્મદેવ મરવા તૈયાર થયા, મારે મરી જવું છે. સંતે કીધું વારે વારે માનવનો જન્મ નથી મળતો ભાઈ, આપઘાત કરીને મરશો તો અનેક જન્મો સુધી આપઘાત કરવા પડશે, પ્રેત થઈને ભટકવું પડશે, મળમૂત્ર ખાવા પડશે. ભગવાનને પ્રાર્થના કરો, જીવતા ગમે એટલું દુઃખ મળે ભોગવો, પણ મરવાની ઈચ્છા ન કરો, મરવાનો વિચાર ન કરો. બીજાને મત મારો, તમે પણ ન મરો. મર્યા પછી બહુ દુઃખ છે સાહેબ, મરવાથી શાંતિ નથી મળતી, મરવાથી મુક્તિ નથી મળતી. તું તો બ્રાહ્મણના ઘેરે જન્મો, એટલા ઊંચા ખાનદાનમાં જન્મ, મરવાની વાતો કરેશ? ઘેરે જા, ભગવાનનું ભજન કર. જેને ઘેરે દીકરા નથી તો સારું છે, જેને છે એને ક્યાં શાંતિ છે. જો આ જગતમાં લોકોના ઘેરે દીકરાઓ છે, ભણેલા લખેલા દીકરાઓ મોટા થયા, પૈણા પછી મા બાપને ગઈડા આશ્રમમાં મોકલે છે, એ કરતા ન હોય તો સારું. તમે વૃદ્ધાશ્રમમાં જાઓ, કોઈ ગરીબના અભણના મા બાપ નહીં હોય. જે મા બાપે રાત દિવસ મહેનત કરી ભણાવવા લખાવવા પરણાવવા, એના મા બાપ ગરીડાશ્રમમાં બેઠા બેઠા રડે છે. આ ગરીડાશ્રમ આપણા દેશનું ગૌરવ નથી, કલંક છે. જે મા બાપે આપણને મોટા કર્યા, એનું સેવા ન કરી છે તો ધિક્કાર છે, એ જીવ તો મરેલો છે. માટે તમે કાંઈ ન કરો, તમારા માતા પિતાની સેવા કરો, તમારા માતા પિતાનો આદર કરો, તમારા સાસુ સસરાનો આદર કરો. મારી માતા બહેનોને પ્રાર્થના, માતૃ દેવો ભવ, પિતૃ દેવો ભવ. માતા પિતા છે મોટું કોઈ તીર્થ નથી સાહેબ, સાસુ સસરા તે મોટું કોઈ પુણ્ય નથી. હે બ્રાહ્મણ, તારે દીકરા નથી તો સારું છે. નાભાગને ઘેરે વેન રાજા જન્મો, ધતરાષ્ટ્રને ઘેરે દુર્યોધન જન્મો, કશ્યપને ઘેરે હરિણાકશ જન્મો, પુલરસ્તિને ઘેરે રાવણ જન્મો, જો કેવા દુઃખ પીડ્યા. ભગવાનને પ્રાર્થના કરજો, દીકરા હારા હોય, ધાર્મિક હોય તો હારું, વ્યસનમાં ડૂબેલા દીકરાઓ કરતા તો વાંજિયા સારા. માટે ભજન કર. બ્રાહ્મણને ખૂબ સમજાવ્યો, બ્રાહ્મણે કીધું તમારી જેવા સંતો જવું બોલે તો અમારે ક્યાં જવું, કોને કહેવું. મહાત્માએ કીધું ભાઈ હું સાચું કહું, તારા ભાગ્યમાં 7 જન્મ સુધી છોકરા નથી. પેલો કે મારા ભાગ્યમાં ન, તમારા ભાગમાં તો આપો, અમે સાધુ છે ના. સંતને મેણું માર્યું, મહાત્માને દયા આવી, લે ભાઈ આ ફળ તારી પત્નીને આપજે. તારા ભાગમાં દીકરો નથી, પણ તારી પત્ની આ ફળ ખાશે, સાધુનું વચન છે, તારા ઘરે દીકરો દેવ જેવો થશે. પણ તારી ઘરવાળીને કહેજે કોઈની નિંદા ન કરે, કોઈની ઈર્ષા ન કરે, કોઈનું જૂઠું ન ખાય. જે લોકો ન ખાવાનું ખાતા હોય, ન પીવાનું પીતા, એના ઘરનું ખાય નહીં, એક ટાઈમ ખાય, ભૂમિ પર સુવે, તુલસીની પૂજા કરે, મહાદેવને જળનો લોટો ચડાવે. યાદ રાખજો માતાઓ બહેનોને, ખાસ તમને સમય મળે તો શિવજીને જળ ચડાવજો. જે લોકો કહેશે કે માતાઓથી સ્ત્રીઓથી ભગવાનની પૂજા ન થાય, એને ખબર નથી, શિવપુરાણ વાંચો. માતાઓ બહેનો દીકરીઓ શંકરની પૂજા કરે
તો એના કુટુંબમાં અકાળ મૃત્યુ નથી થતું, એના પતિને આયુષ વધે અને આ પુત્રની મન ઈચ્છા પૂરી થાય છે. દેવાદી દેવ મહાદેવની પૂજા કરવાથી સર્વ દેવોની પૂજાનું ફળ મળે છે. માટે માતાઓને ખાસ તમારા ગામમાં મંદિર હોય તો શિવજીને જળ ચડાવો. આ મહાત્મા કહે છે, તારી ઘરવાળીને કહેજે એક ટાઈમ ભોજન કરે, કોઈની નિંદા ન કરે, કોઈ પાપ ન કરે, જેના ઘરમાં અનેતીનું ધન હોય, હરામનું ધન હોય એનું ખાય નહીં. આવા લોકોનું ખાવાથી આપણી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. ભીષ્મ ધર્માત્મા હતા પણ દુર્યોધનનું ધન ખાધું, બુદ્ધિ ભ્રષ્ટ થઈ, કારણ કે દુર્યોધને બધાને લૂંટાતા. હરામનું ધન હતું, અનેતીનું ધન હતું, લૂંટેલી ધન હતું, દાદાગીરી કરીને લીધેલું હતું. એટલે ભીષ્મને બે મોત મરવું પડ્યું. કબૂલ કર્યું કે મેં આનું ધન ખાધું, મારી બુદ્ધિ બગડી. મહાત્માએ કહ્યું, જાઓ આ ફળ આપજો. બ્રાહ્મણ નાચવા લાગ્યો, ઘેર આવ્યો, પોતાની પત્નીનું નામ ધુંધલી હતું એને કીધું, લે આ ફળ ખા, આપણે ઘરે દીકરો થશે. સાધુનું બોલેલું જૂઠું ન હોય, જે ભગવાન ન કરી શકે સંત કરે. કરતા તરતા તો ભગવાન છે, પણ ભગવાન સંતોને જશ આપે છે, કારણ કે સંત રાત દિવસ ભગવાનનું ભજન કરે છે. કરે છે ભગવાન, પણ ભગવાન પોતાના ભક્તોને સંતોને જશ આપે છે. કરતા ધરતા ભગવાન છે. ધુંધલીને ફળ આપી આત્મદેવ જતો રહ્યો. એને થયું, ભગવાને કહ્યું સંત મળ્યાશે, ભગવાનની કૃપાથી સંતે કીધું છે આપણા ઘરે દીકરો થશે, દીકરો જન્મશે, તેને ભણાવવો પડશે, પરણાવવો પડશે, લાય થોડું ધન કમાયા. પોતાની પત્નીને કહ્યું, દીકરો જન્મે ને તો મને સમાચાર મોકલજે, હું આવી જઈશ. આ જતો રહ્યો, એને ખાધું નહીં, વિચાર કરવા લાગી, આ ફળ ખાઈશ, મારા પેટમાં બાળક રહેશે, બાળક જન્મશે, મારી નણંદ બધું લઈ લેશે, અને ગામમાં ચોર આવશે તો હું ભાગીશ ક્યાં. પાપી લોકોને આવા જ વિચાર આવે, સારા માણસોને સારા વિચાર આવે, નુગરાઓને આવા જ વિચાર આવે. એક સાધુનું ફળ એના ભાગ્યમાં નહોતું, ખાઈ ન શકી. પોતાની બેન આવી, એની બેનને વાત કરી, એની બેને કીધું ફળ ખાઈશ નહીં, આ ગાયને ખવડાવી દે. પેલા બાપુ હાચા છે ખોટા ખબર પડશે. બીજું, મારા ઘરે બાળક જન્મશે, હું તને આપી દઈશ, તું મને થોડું ધન આપજે, કારણ કે હું ગરીબ છું, મારે 5 છોકરા છે, ખાવા દાન નથી, મારો દીકરો, મારો ધણી તારૂડિયો છે, જુગારી છે, 4-5 ઘરના કામ કરીને ઘર ચલાવું છું, તું મને આ ધન આપજે. અને નાટક કર, તારા પતિને કહેજે મારે સારા દિવસો ચાલે છે, કોઈને ખબર નહીં પડે, હું તને દીકરો આપી દઈશ, તું નાટક કર. આને ફળ ગાયને ખવડાવી દીધું, પેલી બાઈને દીકરો જન્મ્યો અને આપી દીધું. આને પતિને બોલાવ્યો, જલ્દી પધારો આપણે ઘરે, દીકરો થયો, બ્રાહ્મણ જલ્દી આવ્યો. કોઈ ગામમાં કથા કરતો તો કીધું પછી કરીશ. ગામ ધુવાડો બંધ કર્યો, બ્રાહ્મણોને બોલાવ્યા, સંતોને બોલાવ્યા, બેન દીકરોને બોલાવી, બધાનું પૂજન કરી, બધાને જમાડ્યા, ખૂબ દાન આપ્યું. બ્રાહ્મણ ખૂબ રાજી થયો, 40 વર્ષે દીકરો થયો. ગામના લોકો કહેવા લાગ્યા, કેવો ભાગશાળી. થોડા દિવસ પછી ગાય નહીં દીકરો જન્મ્યો, વાસડો નહીં દીકરો. સાધુનું ફળ ખોટું ન હોય, સાધુ ખોટો ન હોય, સાધુ કોઈ દી ખરાબ ન કરે. જે તમે સાંભળો છો, તમે જુઓ છો, એ સાધુ ન કરે. સંતનું ફળ હતું, ગાયના ઘરે દીકરો જન્મ્યો, એના કાન ગાય જેવા હતા એટલે નામ ગોકર્ણ પડ્યું. પેલી ધુંધલી બેનનો દીકરો માગીને લાવી, કોઈને ખબર ન પડવા દીધી, અને પોતાના નામથી નામ પાડ્યું ધુંધુકારી. બંને મોટા થયા, ગાયના પેટે જન્મ્યો જ્ઞાની બન્યો, ધાર્મિક થયો, અને બાયના પેટે જન્મ્યો એ જુગારી થયો. જુગાર રમે, ચોરીઓ કરે, મડદાના હાથનું ખાય, કૂતરાઓ પાળે. હિન્દુનો ધર્મ ગાયો પાળવાનો છે, કૂતરાનો નહીં. કૂતરાને રોટલા નાખો. આજે દુર્ભાગ્ય દેશના દેખો, કૂતરાઓ એસી મારે ને ગાયો રોડ પર રખડે. એમાં ક્યાંથી શાંતિ મળે છે? કૂતરાને રોટલો ના, કૂતરાને પડાય નહીં, ગાયને પડાય, ગાયની સેવા કરાય, મા બાપની સેવા કરાય, કૂતરાને રોટલો ન ખાય, કૂતરાને ઘરમાં ન રખાય, એનો દોષ છે શાસ્ત્રોમાં. સ્વાને નિંદ્રા પ્રહિતો દોષો બુદ્ધિનાશો ધર્મ વૃતો સદા. કૂતરાઓને બહાર રાખો, ગાયને ઘરમાં રાખો. ગાવો ઈશ્વરો માતર, ગાવો સદા સર્વદા પૂજતા.
ગાયની પૂજા થાય, ગાય વિશ્વની માં છે, ગાયમાં 33 કરોડ દેવતા હોય છે, કૂતરામાં નહીં, કૂતરામાં ભગવાન બેઠો છે, એના પર દયા કરો, રોટલા નાખો. આ કૂતરાઓને રાખે, કૂતરાઓને પાળે છે, આનું નામ ધુંધકારી પાડ્યું, કૂતરાઓ પાળેનું નામ ધુંધકારી. પેલા એ ગાયને પાળી એટલે ગોકર્ણ નામ પડ્યું, ગાયના પેટે જન્મ્યો. લોકો ઘેરે ઘેરે કથા કરવા બોલાવે, સત્સંગ કરવા બોલાવે, ભજન કીર્તન કરાવે, એને ભોજન કરાવે, અને પેલો નીકળે તો લોકો ઘર બંધ કરી દે. એ જ્ઞાની થયો, ગોકર્ણમ મહાજ્ઞાની ધુંધકારી ખલો દુષ્ટ બુદ્ધિ. ગોકર્ણ જ્ઞાની બન્યો, પેલો દુષ્ટ થયો. ઘેરે ઘેરે ચોરીઓ કરે, જેને એનું લૂંટી લે, ચોરી લે, દાદાગીરી કરે, ગુંડાગીરી કરે. આ તો મરે પણ એની પાછળના મા બાપને એના પિત્રોને નરકમાં જવું પડે. ત્રસી ગયા લોકો, પણ કોઈ બોલે નહીં. એક દિન એના બાપને માર્યો, ત્યારે બાપને રડવા લાગ્યો, અને બાપને યાદ આવ્યું કે આ કરતા વાંજ્યો રહ્યો હોત તો સારું હતું. પેલા મહાત્માએ કીધું હતું કે જેને દીકરા છે એને ક્યાં શાંતિ છે, દીકરા હારા હોય તો સારા, બાકી વેસની હોય અને આવું કામ કરતા હોય એકલા વાંજ્યા સારા. માથા પસાડવા લાગ્યો આત્માદેવ બ્રાહ્મણ, ત્યારે ગાયના પેટે જન્મેલા ગોકર્ણે કીધું, પિતાજી કોના માટે રડો છો, આય કોને સુખ મળ્યું તે પુત્રથી, કોણ સુખી થયો છે દીકરાથી, આ જગતમાં કોઈ રાજા સુખી નથી, કોઈ ધનવાન સુખી નથી, સુખી ભગવાનનું ભજન કરનારો સાધુ મહાત્મા અને ઈશ્વરનું ભજન કરે એ સુખી છે. તમારા આત્માનું કલ્યાણ કરો, આ કોઈ કોઈનો મા બાપ, કોઈ કોઈનો દીકરો, કોઈનો કોઈ બાપ, કોઈ કોઈનું કોઈ નથી, જન્મે છે ને મરવું પડે છે, સુખ દુઃખના બધાના કર્મના ફળ હોય છે, તમારા આત્માનું કલ્યાણ કરો. પિતાજી વારે વારે માનવનો જન્મ નથી મળતો, છેલ્લો જન્મ છે. આત્મદેવને દીકરાએ આત્માનું જ્ઞાન આપ્યું, બાપે દીકરાના પગ પકડી લીધા, ધન્ય છે બેટા, મેં તો તને ક્યારે ભણાવ્યો નથી, આવું ક્યારેય શીખવાડ્યું નથી, આવું તને કોણે શીખવાડ્યું. ધુંધ આત્મદેવને ખબર નથી કે આ મહાત્માનું ફળ છે, આત્મદેવને એ ખબર નથી કે મારી ઘરવાળીએ ગાયને ખવડાવ્યું તો એનો છોકરો છે. અને એ ગોકર્ણે પિતાને આત્માનું જ્ઞાન આપ્યું, દીકરાને બાપે પ્રણામ કરી ઘર છોડીને હરદ્વાર જતો રહ્યો, ભગવાનનો ભજન કરી કલ્યાણ કર્યું. પછી ગોકર્ણને ખબર પડી કે મારો ભાઈ ચોર છે, લોકોને હેરાન કરે, દાદાગીરી કરે, ગુંડાગીરી કરે, લોકોને લૂંટે ટકે, આની હાથે રહે તો મારે નરકમાં જવું પડશે, મારે ભોગવવું પડશે સાહેબ. અને ઘર છોડી દીધું, ગોકર્ણ નીકળી ગયા ઘર છોડી. હવે આને કોઈ કહેનારું નહીં. એક દિન માને બહુ મારી, લોહી લુવાણ કરી દીધી સાહેબ. ત્યારે માને યાદ આવ્યું કે આ ગાયને ખવડાવવા કરતા આ ફળ મેં ખાધું હોત તો આ છોકરો મારી સેવા કરે, જે ઘર છોડીને જતો રહ્યો અને માગીને લાવી, મારા પતિ સાથે મેં ધોકો કર્યો, સમાજ સાથે છેતરપિંડી કરી, એનું આ પરિણામ, હવે શું કરું, ક્યાં જાઓ. છોકરાએ બધું લઈ લીધું, હાથ પગમાંથી દાગીના લઈ લીધા, કાનમાંથી દાગીના લઈ લીધા, અને કીધું જુગાર રમવા જાઉં છું, હારી ગયો ને પાછો આવું છું, અને કે હંતાડ્યો તો ત્યાર રાજ્ય તો પાછો મારીશ. ધુંધકારી ઘરથી બહાર ગયો અને થયું કે વળી મને મારશે, મારો ગોકર્ણ દીકરો જતો રહ્યો, મારો ઘરવાળો જતો રહ્યો, હવે હું ક્યાં જાઉં. ઘરની પાછળ કૂવો હતો, માં આપઘાત કરીને મરી, જો આ પાપનું ફળ, આ દીકરાનું પાપ. છોકરો પાપ કરશે તો માં બાપને ભોગવવું પડશે, છોકરાનું પાપ બાપને ભોગવવું પડ્યું, ઘર છોડવું પડ્યું, છોકરાનું પાપ માને ભોગવવું પડ્યું, કૂવામાં પડવું, મરવું પડ્યું. હવે આને કોઈ કહેનાર રહ્યો નહીં. 5 વેશ્યાઓને લાવી ઘરમાં રાખવા લાગ્યો, પછી ચોરી કરવા લાગ્યો. વેશ્યાઓએ કીધું કે આટલાથી અમારું પૂરું નહીં થાય, અમને ક્યાંકથી ધન લઈને આપ્યા તો અમે છોડીને જતા રહેશું. અને કોઈ રાજાનું, કોઈ રૂપિયાવાળાનું ઘર તોડી ખૂબ ધન લાવ્યો, વેશ્યાઓને આપ્યું, અને આ શરાબ પીને સુઈ ગયો, દારૂ પીને. પેલી 5 ભાઈ વેશ્યા કર્યો કે આપણે પકડાશું તો આની હાથે આપણે જેલમાં જવું પડશે, આને ચોરી કરી છે આ પકડાશે તો આની સાથે આપણે પણ જાશું. બધી 5 ભેગો કરીને મારી નાખ્યો, આનો પ્રાણ નહોતો જતો, એને બાંધ્યો, ધધકતા દેવતા મોઢામાં નાખી રીબા રીબા એને માર્યો. પાપીઓની આ દશા થાય છે,
એટલે શંકર કહે છે, હે પાર્વતી કરમ પ્રધાન વિશ્વ કર રાખા, જો જસ કરીએ તસ ફલ ચાખા, તમે જેવું કરશો એવું ભોગવું પડશે, તમને કોઈ નહીં બચાવી શકે, લખી લેજો. મારીને ઘરમાં દાટી દીધો, અગ્નિ સંસ્કાર પણ ન કર્યો. બાયો જતી રહી પાંચે નાચવા વાળી, આવી બાયોને કોઈ ધણી નથી હોતા અને કોઈ દયા નથી હોતી. આવી બાયોનો જે વિશ્વાસ કરે એની આવી દશા થાય. પેલો ભૂત થયો અને લોકોને હેરાન કરવા લાગ્યો, આપઘાત કરીને મર્યો અને ભૂત થવું પડ્યું, અકાળ મૃત્યુ થાય એની આ દશા થાય. આ સનકાદી ઋષિઓ કહે છે, ધ્યાન દઈને સાંભળો, આ કોઈ દંતકથા નથી, આ કોઈ કહાની નથી, આ કહેનારા કોઈ મામૂલી મહાત્મા નથી, નાગાપુગા સાધુ, ચાર સનકાદીઓ, ચાર ભાઈઓ આ કથા કરે છે, લાખો લોકો બેઠા છે અને અમે નારદ સાંભળે છે. ભૂત થઈને બધાને હેરાન કરવા લાગ્યો, અકાળ મૃત્યુ થાય એને પ્રેત થવું પડે. ગોકર્ણને ખબર પડી અને હરદ્વારમાં ગયાજીમાં બધા તીર્થોમાં પિંડદાન કર્યા, તર્પણ કર્યા, પછી ઘેર આવ્યો. રાત્રિના સમય સૂતા હતા, થોડી વાર રડવાનો અવાજ આવે, થોડી વાર પડકાનો રે, ક્યારેક દેવતાનો અવાજ કરે, ક્યારેક અગ્નિ બને, ક્યારેક પાડાનું રૂપ લે, ક્યારેક બકરાનું રૂપ લે, પ્રેતો અનેક રૂપ લઈને આપણને હેરાન કરે છે. અને યાદ રાખજો મારા ભાઈ, અકાળ મૃત્યુ કર્યું હોય એને પ્રેત થવું પડે. આ પ્રેતની ગતિને પામવા માટે ભાગવતની કથા છે, ધ્યાન દઈને સાંભળજો. આજે પહેલો દિવસ છે, આ કથાનું મહાત્મય નારદ સાંભળે છે અને સનકાદી ઋષિઓ બોલ્યા છે, હજારો સંતો બેઠા છે, દેવતાઓ પણ છે, અને ઋષિ સનકાદી બોલ્યા છે કે આ પ્રેત થયો. ગોકર્ણને ખબર પડી કોઈ પ્રેત આત્મા છે, હાથમાં પાણી લઈ ગાયત્રી મંત્ર બોલીને સાંટ્યું, પેલાને થોડી શાંતિ થઈ. ગોકર્ણે પૂછ્યું, તું કોણ છે? તો ભૂત બોલ્યું, તબ ભાતા ધંધકારી ખલો દુષ્ટમ ધર્મ રહિત માતૃ પિતૃ દોષમ સર્વ પાપ અઘનાશનમ પ્રીતિઓ નિપ્રાપ્તિ. હે ગોકર્ણ, હું તારો ભાઈ ધંધકારી છું, મેં મારા મા બાપને માર્યા, મારા મા બાપની દુર્ગતિથી મારા પાપે મારા બાપને ઘર છોડવું પડ્યું, મારી માને મરવું પડ્યું, હું બે મોત મર્યો છું, મને મારી નાખ્યો, મારો અગ્નિ સંસ્કાર ન થયો, મને દાટી દીધો, હું પ્રેત થઈને ફરું છું, મારો ઉદ્ધાર કરો. ત્યારે ગોકર્ણને આંખમાં આંસુ આવી ગયા, અરે રે, મેં તારું હરિદ્વારમાં ગયાજીમાં ગંડકીમાં તારા ફૂલ પધરાવ્યા, તારા હાડક્યા ગંગામાં નાખ્યા. ધુંધકારી બોલ્યો છે, પાપીઓના હાડકા ગમે એટલા ગંગાજીમાં નાખો, એનો ઉદ્ધાર નથી થતો, તમે ગમે એટલા પુણદાન કરો, પિંડદાન કરો, પણ પાપી આત્માનો ઉદ્ધાર નથી થતો. ભાઈ, મેં પાપ એવા કર્યા, કેવા કુળમાં જન્મ્યો, મેં મારા ધર્મનો નાશ કર્યો, મારા માટે મારા મા બાપની દુર્ગતિ થઈ, મારી જેવા જેના ઘરમાં છોકરા હોય એના મા બાપની આવી દશા થાય, એ ગોકર્ણ મારો ઉદ્ધાર. તારે ગોકર્ણે કીધું કે ભાઈ, હવે તો મેં બધું તારી પાછળ જે કરવાનું કરી ચૂક્યો, હવે તો મારી બી બુદ્ધિ કામ કરતી નથી, પણ તું અત્યારે તારી જગ્યાએ જા, હું કાલ કોઈ સંતોને કોઈ મહાપુરુષોને પૂછીને તારો રસ્તો કરીશ. ધુંધકારી પ્રેત જતો રહ્યો, સવાર પડ્યું, ગોકર્ણે બધા વિદ્વાનોને સંતોને શાસ્ત્રોના જાણકારોને બોલાવ્યા, બધાને પૂછ્યું, પણ કોઈએ જવાબ ના આપ્યો. ત્યારે ગોકર્ણે ભગવાન સૂર્યનારાયણને પૂછ્યું, આદિત્ય નમસ્કારમ કરવનિત દિને દિને જન્મ જન્માંત ધારિતા તિસાનયોગ જાયતે. હે ભગવાન ભાસ્કર, મારા પિતૃનો ઉદ્ધાર કર, હે સર્વના સાક્ષી, મારા પિતૃનો ઉદ્ધાર થાય, મારા ભાઈ ભૂત બન્યો છે, મારા પિતૃનો ઉદ્ધાર થાય એવો કોઈ રસ્તો બતાવ. તારે સૂર્યનારાયણે કીધું, અને ભાગવતની કથા સંભળાવો, આ પિતૃને મોક્ષ આપનારી, પિતૃને સદગતિ આપનારી, અકાળ મૃત્યુ પામેલા જીવને મુક્ત કરનારી આ કથા છે, અને જીવતા જે સાંભળશે એની દુર્ગતિ નહીં થાય. એ ગોકર્ણ, તારા સગા વાલા, તારા કુટુંબ પરિવાર, તારા ગામના આજુબાજુના બધાને બોલાવ,
અને શ્રીમદ ભાગવત કથાનું આયોજન, જે સાંભળશે એનું કલ્યાણ થશે, તારા તા પિત્રોનો ઉદ્ધાર થશે, પણ જે સાંભળશે એના પિત્રોનો પણ ઉદ્ધાર થશે, પણ પૂન બધું તને મળશે. તો આ બે પરિવારને પૂન મળશે, ઘનશ્યામસિંહ એનો પરિવાર, કૃષ્ણસિંહજી એનો પરિવાર, એના મા બાપ, એના પિતૃ, એના ભાઈ બહેન, એની દીકરીઓ, એના જમાયો, એના ભાઈઓ, એના સસરાઓ, સાળાઓ, આ બધાનો ઉદ્ધાર કરનારી આ ભાગવતમ કથા વાર્તા. ભગવાન સૂર્યનારાયણે કીધું કે આ કથા સંભળાવો, અને પછી ગોકર્ણે પોતાના ગામના લોકોને ભેગા કર્યા, તમે મને કાંઈ ના આપો પણ એક થાવ, કારણ કે ગામમાં પાલટીબાજી હતી, ગામમાં કોઈ ભેગા થાય જ નહીં, લડાઈ ઝઘડા જ કરે, એકબીજાની ટાંગો જ ખેંચે. માટે ધ્યાન દઈને સાંભળજો, આ ભાગવતની કથાનો પહેલો દિવસ છે, સોગંદ ખાજો, આ તમારા વંશની કથા છે, તમારા વંશજોએ કરી છે, આ કથા એક થવા માટે છે. આથી સોગંદ ખાજો કે હવે અમારા ગામમાં અમે એક થઈને રહેશું, કોઈ પણ પાલટી બાજુ નહીં કરીએ, અમે નોખા નહીં પડીએ, કોઈ પણ હારો મળો અવસર છે તો હવે ભેગા થઈને કરશું. ખાસ યુવાનોને પ્રાર્થના, કથા તમારા માટે છે, ગોકર્ણ યુવાન છે એને કથા કરીશ, સુખદેવજી યુવાન છે એને કથા કરીશ, ખાસ યુવાનો માટે કથા છે. ભગવાન તમને સંપત્તિ આપે ને તો વર્ષો બે વર્ષ આવું કરાવજો. આ ધના ભગતના ઘરવાળાને એની દીકરીને મેં બહુ કીધું કે બીજો કોઈ કથાકાર લાવો, ને તમારા જીજ્ઞ દાદા ભાગવત કથાકાર છે, ભાગવત આચાર્ય છે, દ્વારકામાં ભણ્યા છે, એને લાવી દઉં. પણ આ પરિવારે કીધું કે અમારે કોઈ પાસે નહીં, તમે અમારા ગુરુ છો, તમે જ કથા કરો, અને તમારી કરતાં ભાગશાળી હું છું કે મને સાત દિવસ તમારા ગામમાં આ ભાગવત કથા કહેવાનો, ગાવાનો અને સાંભળવાનો. મારા પિતૃનું કલ્યાણ થશે, હું પણ મારી માને લઈને આવ્યો છું, મારી મા પણ તમારા ગામમાં બેસીને આ કથા સાંભળે છે. ધન્ય છે આ પરિવારને જેણે આ કથાનું આયોજન કર્યું, ખૂબ ખૂબ શુભકામના, ખૂબ ખૂબ ધન્યવાદ. ઘનશ્યામસિંહ, એના ભાઈઓ, એના કાકાના દીકરા, એના પુત્રવધુ, એની દીકરીઓ, એની બહેનો, એના જમાયો, એના સાસુસરા, જ્યાં સુધીનો શેડો લગે, અને આ બધા ગામના તમે બધા, તમે બધા એક જ બાપની સંતાન છો, એક જ કુળના છો, આ કુળનું નિમિત્ત બન્યા છે, પણ કથા બધાયેલી છે, પણ પુન આને મળશે. એના જેટલા પિત્રોના કાળ મૃત્યુ થયા એનો ઉદ્ધાર થશે, એની સદગતિ થશે. એક સાધુ દ્વારા, એક સાધુના નાતે હું ભગવાનને પ્રાર્થના કરું કે શ્રીમદ ભાગવતની કથાનું ફળ તમારા પિત્રોને પૂરેપૂરું મળે, તમારા કુળમાં કોઈનું અકાળ મૃત્યુ ન થાય, તમારા કુળમાં કોઈ વ્યસની ન થાય, તમારા કુળમાં ભક્તો જન્મે, સંતો જન્મે, સારા સજનો જન્મે, તમારું કુળ સુખી થાય, આ કથાનું ફળ તમને મળે. પણ સાત દિવસ ધ્યાનથી સાંભળજો મારા બાપ, બધા કામ છોડી દેજો, આખી જિંદગી બધું કરવાનું જ છે. આ સાત દિવસની ભાગવતરૂપી ગંગામાં નાજો, આચમન કરજો, દર્શન કરજો, એની પાસે બેસજો. સાહેબ, કોઈ કામ તમારે બહાર જવાનું ટાળી દેજો, આખી જિંદગી કરવાનું છે. આ તમને સાત દિવસનો અવસર મળ્યો છે. ગોકર્ણે કહેશે વારે વારે આવો અવસર નહીં મળે, માટે પોતાના ગામના વાળાને ઘેરે ઘેરે જઈને હાથ જોડીને કીધું આવતીકાલે સાત દિવસની ભાગવતની કથાનું આરંભ થવાનો છે, બધા આવજો. અને આખું ગામ આવ્યું, મારા બાપ, ગઈડા, બુઢા, વડીલો, આજુબાજુના ગામના લોકો આવ્યા. ગોકર્ણે આજુબાજુના ગામમાં કહેવડાવ્યું સાહેબ, અને જેટલા લોકો કથા સાંભળશે એટલું તમારા પુત્રોને પુણ્ય મળશે, તમારી પેઢીમાં પછી કોઈ આવું પાપ નહીં થાય. માટે આ સાત દિવસની કથા છે. ગોકર્ણે બધાને નિમંત્રણ આપ્યું છે, અને ગોકર્ણ મારા સ્વયં વક્તા બન્યા કે હું તમારા ગામમાં જન્મો, તમારા ગામનું અન્ન ખાધું, તમે મને ખૂબ માન આપ્યું, અને હું પણ બડેલીમાં બહુ રહ્યો સાહેબ, એવું કોઈ ઘર નહીં હોય જેના ઘરે મેં ભોજન ન કર્યું, હું તમારો ઋણી છું સાહેબ, બડેલીમાં ઘેરે ઘેરે હું આવ્યો છું, ઘેરે ઘેરે ભજન કર્યું છે, ગામની વાયોમાં તો બહુ નાયો છો હતા, ઉપરથી પડતો, પણ ત્યારે આપણી યુવાની દેવા ગડપડ આવી ગઈ, 62 વર્ષના થઈ ગયા, હવે પૂતકા મરે તો સારું લાગે ને ભાઈ. બડેલીમાં તમારા ગઈડા વડીલોએ મને બહુ માન આપ્યું સાહેબ, તમારા વડીલોએ મને ખૂબ આદર આપ્યો, હવે તમારી વડીલોની પરંપરા મારા યુવાન ભાઈઓને પ્રાર્થના છે કે આ કથા સાત દિવસ ધ્યાનથી સાંભળજો,
તમારા જીવનને ઉધારજો, તમારા જીવનને સુધારજો, તમારા જીવનમાં ઉતારજો. આ કથા તમને કામ લાગશે તમારા ભવિષ્યમાં. ગોકર્ણે કીધું આવતીકાલથી કથાનો આરંભ થશે. બધાને નિમંત્રણ આપ્યું, આજુબાજુના ગામને નિમંત્રણ આપ્યું. તમને મારી પ્રાર્થના છે આજુબાજુના ગામને પણ બોલાવજો, એનું તમને પુણ્ય મળશે. તો આ કથા ગોકર્ણે પહેલા દિવસે પોતાના ગામમાં કથા કરી છે. પોતાના પિતૃના ઉદ્ધાર માટે એનો ભાઈ ભૂત થયો, એની મા ભૂત થઈ, પ્રેત થઈ, અને સદગતિ માટે આ ભાગવતની કથા કલ્યાણકારી છે. અને ગોકર્ણે એ કથાનો આરંભ કર્યો. પણ એ કથા આપણે બધા કાલે શ્રવણ કરશું. આજે પહેલો દિવસ છે, કથાનું મહાત્મ્ય કહેવું જોઈએ. કથા તો બહુ વિસ્તારથી છે, પણ તમને ટૂંકમાં કહી આનો વિસ્તાર આપણે કાલ કરશું. આવતીકાલે જે કંઈ સમય છે એ સમય પ્રમાણે બધા ભેગા થઈ કથાનું રસપાન કરશું. આજે કથા વિરામ લેશે. બધા બેસી રહેજો, આરતી કરી પ્રસાદ લઈ અને છૂટા પડશું. સવારે ઘનશ્યામસિંહના ઘેરે હવન છે, બ્રાહ્મણને સાધુ બંને કરશે. અજમાન દ્વારા કથાનું છે, તમને નિમંત્રણ. બધા જેટલા કથામાં બેઠા છો, તમારે પતિ સાથે, તમારી પત્ની સાથે, તમારા પરિવાર સાથે સવારે હવનમાં આવજો. આવું તમે ઘેરે નહીં કરી શકો, આ મારુતિ હવન છે. કાલે કથાનો બીજો દિવસ, કાલે બીજા દિવસની કથામાં બધાએ જેટલાય બેઠા છો, પોતાના ઘરમાંથી નાળિયેર લાવવાનું. એક વાટકીમાં એક ચમચી દહીં, એક ચમચી ઘી અને એક ચમચી હળદી નાખી પોતાના ઘરમાં ફેરવી અને બધાએ અહીંયા ભાઈના ઘેરે આવવાનું. આખા ગામને નિમંત્રણ છે, બધા હવનમાં બેસવાનું. તમારા પિતૃનો ઉદ્ધાર થશે, તમારા પિતૃનું પુણ્ય આ લોકોને મળશે, અને એના પુણ્યના ભાગીદાર તમે થશો. તો કાલે બધાએ સવારમાં, શું ટાઈમ છે, 8 વાગ્યાનો, 8 વાગે બધા આવી જવું, અને 1.5 કલાક હવન થશે. તમારા ગામમાં ક્યારે આવો હવન નહીં થયો, આપણે હવન ઘણાય કર્યા છે, પણ આ હનુમાનનો યજ્ઞ છે, મારુતોનો યજ્ઞ છે. ભાગવતમાં લખ્યું છે કે બની શકે તો 7 દિવસ હવન કરવો, ન કરી શકો તો બ્રાહ્મણોને જમાડવા, દીકરીઓને જમાડવી, અને જો કોઈ કરતું હોય તમે ભાગ લેવો. તો આવતીકાલે આખા ગામના ભાઈઓ બહેનોને નિમંત્રણ છે, બહારથી એને પણ નિમંત્રણ છે. પોતપોતાના ઘરેથી એક નાળિયેર અને એક વાટકીમાં ઘી, એક ચમચી, એક ચમચી દહીં, એક ચમચી હળદી લઈ આખા ઘરમાં ફેરવીને આવવાનું. કાલે હવનમાં બેસવાનું, અને જો તમારે ઘરે તલ અને ખાંડ હોય તો વાટકી લેતું આવવાનું. બાકી જેને ઘરે હવન છે એની સામગ્રી તમને મળશે. કાલે સવારે 8 વાગે ભાગવત નિમિત્તે, તમારા પિતૃ નિમિત્તે મારુતિ યજ્ઞ 7 દિવસ ચાલશે. રોજ અલગ અલગ ચીજ દ્વારા આપણે યજ્ઞ કરશું. તો આવતીકાલ સવારે 8 વાગે આખા ગામને ભેગું થવાનું છે, કારણ કે આ પરિવારે બહુ મોટી હિંમત કરી છે, ભાગવતની કથાનું આયોજન કરી, આટલો મોટો ખર્ચો કર્યો. તો તમે આમાં લાભ લેજો સાહેબ. આવો કથામાં 2 મિનિટ ભગવાનનું કીર્તન કરી પછી આરતી કરીએ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ. I'm not afraid.
ભાગવત ભગવાન કી જય. એટલા બધા બેઠા છો, જય બોલવાથી પાપ બહાર નીકળે છે અને જે ન બોલે એમાં પાપ આવી જાય છે, માટે બધા જોરથી જય બોલો. બોલ એકંદરી હનુમાનજી મહારાજ કી જય. આજે પહેલા દિવસની કથાનું પૂર્ણ આપણા પિત્રોને અર્પણ કરીએ છીએ. બધા હાથ જોડી રાખો, બધી માતા બહેનોને પ્રાર્થના, આરતી એમને પકડી રાખો, હાથ જોડો. આ મા મહિનો ચાલે છે, કૃષ્ણ પક્ષ છે, પિતૃના દિવસો છે. આ મહિનામાં ગોકર્ણએ પોતાના ગામમાં કથા કરી હતી. આ મહિનામાં શંકાદી ઋષિએ આનંદ ઘાટ પર આ કથા કરી હતી. એ જ કથા તમારા ગામમાં છે. આજ પહેલો દિવસ, પિતૃને પહેલા દિવસનું પુન અર્પણ કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ પિતામહ બ્રહ્માય નમઃ, ઓમ ભગવાન વિશ્વનાથાય નમઃ. ઓમ વિષ્ણુ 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 સ્તુતિ સમિતિ પુરાણ ઉક્તે પુણ્ય ફલ પ્રાપ્ત્યર્થે ભારત વર્ષે એરાદંબે જંબુદ્વીપે 28મા યુગે કલિયુગે પ્રથમ ચરણે સૌરાષ્ટ્ર પ્રદેશે બડેલી ધામ ગામ નિવાસ સ્થાને ઘનશ્યામસિંહ કૃષ્ણસિંહ અજયસિંહ એનકે પરિવાર માતા પિતા સાસુ સસ્ત્ર પુત્ર પુત્ર વધુ કન્યા પક્ષ સર્વ કુટુંબ પરિવાર સર્વ પિતૃ નિમિત્ત પિતૃજના સર્વ ગામ જના ઉત્તમ માસે મા માસે કૃષ્ણ પક્ષે ચતુર્થી દિને બુધવાર સ્તરે સંધ્યા કાળે શ્રીમદ ભાગવત કથા પુણ્ય ફળ સર્વ બોલો મમ સર્વ કુટુંબ પરિવારે સુખ શાંતિ અર્થે મમ શ્રીમદ ભાગવત કથા પુણ્ય ફળ મમ માતૃદેવ પિતૃદેવ અર્પણ. બોલો ભાગવત ભગવાન કી. આવો આરતી કરો. શ્રી ભાગવત ભગવાન કી હે આરતી, પાપીઓ કો પાપને કરીબો. ભાગવત ભગવાન કી હે આરતી, પાપીઓ કો પાપને કરીબો. અમર ગ્રંથ યહ મુક્તિ પંથ યહ પંચમ વેદ નિરાલા, નવજ્યોત જગાને વાલા, હરિ નામ યહી હરિ ધામ યહી, જગ મંગલ કી હે આરતી. ભાગવત ભગવાન કી હે આરતી, પાપીઓ કો પાપ સે હે આરતી. યહ શાંતિ ગીત પાવન પુનિ, પાપો કો મિટાને વાલા, હરિ દર્શ બનાને વાલા, યહ સુખ કરની યહ દુઃખ હરની, મધુસૂદન કી હે આરતી. પાપીઓ કો પાપ સે હે આરતી. ભાગવત ભગવાન કી હે આરતી, મધુર બોલ જગ ભંગ બોલ, જન્મારુતિ કાને વાલા, બિકડી કો બનાને વાલા, શ્રી રામ યહી ઘનશ્યામ યહી, પ્રભુ મંગલ કી હે આરતી. પાપીઓ કો પાપ સે હે આરતી. ભાગવત ભગવાન કી હે આરતી, પાપીઓ કો પાપ સે હે આરતી. શ્રી ભાગવત ભગવાન કી હે આરતી, પાપીઓ કો પાપ સે હે આરતી. શ્રી ભાગવત ભગવાન કી હે આરતી, પાપીઓ કો પાપ સે હે આરતી. કર પૂર ગૌરવ કરુણાવતારમ, તુમી હો
भगवान की जय। वृंदावन बिहारी लाल की जय। कृष्ण कन्हैया लाल की जय। भागवत भगवान की जय। भारत माता की जय। गौ माता की जय। आज के आनंद की जय। आनंद कराने वाले की जय। ओम नमः पार्वती पते हर हर महादेव। आज चौने जय श्री कृष्ण। आज ये लाया